ગુરુ હરીશ ગુરુ હરિશાસ્ત્રીજી મહારાજની જય. ગુરુ હરિયોગીજી મહારાજની જય. ગુરુ હરિપ્રસાદ સ્વામીજી મહારાજની જય જય જય. પ્રગટ ગુરુ હરિ દાસાનો દાસ પ્રબોધ જીવન સ્વામીજી મહારાજની જય જય જય. દાસના દાસ થવાની જય જય જય. હરિ પ્રબોધમ પરિવારની જય જય જય. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. આજે આપણે આજથી એકચ્યુઅલી એક નવી સિરીઝ સ્ટાર્ટ કરીએ છીએ, જે સભાનું વીક છે એના ઓફ વીકમાં રાઇઝ અપ કરીને, જે અહીંયા સ્ક્રીન પર હમણાં જે બ્રોશર હતું એ ટાઈપનું. એટલે એવરી ઓફ થર્સડેના વીકમાં આપણે કોઈ એવા ટોપિક કવર કરીશું જેથી આપણા કરિયરમાં બી ઇમ્પ્રૂવ કરવું હોય ત્યારે એ યુઝફુલ થાય. જેમ કે આજે છે આપણે ઇમિગ્રેશનનો સેમિનાર કન્ડક્ટ કરીએ છીએ, આપણી સાથે અલૌકિકભાઈ છે. નેક્સ્ટ વીક આપણે કદાચ ઇન્ટરવ્યૂ પ્રિપેરેશન અને રેઝ્યુમે બિલ્ડઅપનો સેમિનાર કરું છું. એવી રીતે ડાઉન ધ રોડ એક નહીં ને એક વીકમાં આપણે આવી રીતે કોઈ એવી ટિપિકલ ઇવેન્ટ જે આપણા યુઝફુલ થાય કરિયરમાં, એવી રીતે આપણે એ ઇવેન્ટોને ઇન્ક્લુડ કરીશું. તો આજે વધારે ટાઈમ આપણે નથી લેવો, કારણ કે આપણે ઓલરેડી લેટ ચાલીએ છીએ. વી સપોઝ ટુ સ્ટાર્ટ એટ 8 o'clock. પણ બધા ભક્તોને આજે ટેમ્પરેચર બહાર અને સ્નોના કારણે બધાને આવવામાં થોડું ઉપર નીચે છે, એટલે આપણે થોડું ડિલે ચાલે છે. આપણે જો અલૌકિકભાઈની વાત કરીએ તો અલૌકિકભાઈ હી ઇઝ ઇન ધીસ ઇન્ડસ્ટ્રી, ઇમિગ્રેશન કન્સલ્ટેશન એન્ડ એડવાઇઝરીમાં. હી ઇઝ બીન ઇન ઇન્ડસ્ટ્રી સિન્સ 15 years. અને હી યુઝ ટુ લિવ ઇન સ્કાર્બરો, અહીંયા બેક ઇન ટાઈમ 2000 મે બી 11-12. અને એ ઘણા ટાઈમથી ઇમિગ્રેશનની ઇન્ડસ્ટ્રીમાં છે, ઘણા ટાઈમથી બધા દીકરાઓની સેવા બી કરે છે, એડવાઇઝ કરવામાં કે કોઈ સ્પેસિફિક જે ટિપિકલ ક્વેશ્ચન્સ હોય ઇમિગ્રેશન રિલેટેડ એમાં એડવાઇઝ આપીને બી. એ આરસીઆઈસીઆઈ લાઇસન્સ હોલ્ડર છે અને હી ઇઝ એકચ્યુઅલી વર્કિંગ વિથ વન ઓફ ધ ફોર્બ લિસ્ટેડ કંપની એઝ અ સિનિયર એડવાઇઝર. એટલે એની પાસેથી જે આપણને નોલેજ મળશે ઇન ટર્મ્સ ઓફ કે અત્યારના જે સિચ્યુએશન છે, રાઈટ, કે જાન્યુઆરીમાં બહુ બધી અપડેટ્સ આવી, ફેબ્રુઆરીમાં ગઈકાલે ઘણી બધી અપડેટ્સ આવી, તો એ બધી અપડેટ્સને આપણે કન્સિડર કરી અને આપણે શું મેક શ્યોર કરવાનું છે ડાઉન ધ રોડ. આપણે મોસ્ટલી બધા અહીંયા સ્ટુડન્ટ અને વર્ક પરમિટ પર હશું, પીઆરવાળા છોકરાઓ કદાચ બહુ ઓછા હશે. અને આપણો એન્ડ ગોલ અત્યારે બધાના માઇન્ડમાં એક જ વસ્તુ હશે કે પીઆર કેવી રીતે થવું છે. જસ્ટ બિકોઝ કે સિચ્યુએશન અત્યારે ડાયર થવા માંડી છે. જેવી રીતે ગવર્મેન્ટ નવા રૂલ્સ ઇન્ક્લુડ કરે છે, સ્ટડી માટેના છે, હાઈ જાય છે, અલગ અલગ કેટેગરીઝ છે, તો ભાઈ આપણે શેમાં ફોલ થઈએ છીએ. અને જે અલૌકિકભાઈ ઇન્સ્ટ્રક્શન આપે છે, કોઈ સ્પેસિફિક ઇન્સ્ટ્રક્શન્સ કે ભાઈ આ વસ્તુ આપણે કરી નાખવી છે, તો એ વસ્તુ આપણે મેક શ્યોર કરી અને ટેકનિકલી કરવી છે. તો એ વસ્તુ સ્પેશિયલ લાભ આપવા માટે આપણે પૂજા અલૌકિકભાઈને પ્રાર્થના કરીએ કે આપણને, એની પાસે પૂરો ટાઈમ છે, તો ટાઈમને અનુકૂળતા એ બધી ડિટેલ્સ આપી અને ત્યાર પછી આપણે Q&A બી રાખીશું, જેથી કરીને તમારા કોઈ પર્સનલાઇઝ ટિપિકલ ક્વેશ્ચન્સ હોય તો એ ક્વેશ્ચન્સ બી અલૌકિકભાઈ આન્સર કરશે. તો આપણે વધારે ટાઈમ ના યુઝ કરતા આપણે અલૌકિકભાઈને પ્રાર્થના કરીએ કે આપણને સેમિનારનો લાભ આપવા માટે વધારે. પૂજા અલૌકિકભાઈ. જેના દિવ્ય સુદિવ્ય જે ચરિતમાં વિલસી હરી તો રહ્યા, સંબંધે થઈ શૂન્ય જે વિચરતા દાસત્વ ધારી રહ્યા. આપે અક્ષર સુખ ભક્તજનને સુહૃદ બની સર્વદા, એવા સ્વામી પ્રબોધદાસ ગુરુને ભૂલકા સહુ સેવતા. શ્રી સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુરુ હરિશાસ્ત્રીજી મહારાજની જય. ગુરુ હરિયોગીજી મહારાજની જય. ગુરુ હરિપ્રસાદ સ્વામીજી મહારાજની જય જય જય. પ્રગટ ગુરુ હરિ દાસાનો દાસ પ્રબોધ જીવન સ્વામીજી મહારાજની જય જય જય. હરિ પ્રબોધમ પરિવારની જય જય જય. દાસના દાસ થવાની જય જય જય. બર્નિંગ ક્વેશ્ચન્સ બધાને અત્યારે એ જ છે કે
જે પણ સ્ટુડન્ટ્સ આવે, કેટલા સ્ટુડન્ટ છે આમાંથી? કેટલા નવા સ્ટુડન્ટ છે જે હમણાં જ આવે 1-2 મહિનાથી કે 4 મહિનાથી? વાવ, ગુડ. સો બધાની એ જ સિચ્યુએશન છે કે PR થશે કે નહીં થશે, વર્ક પરમિટ મળશે કે નહીં મળે, વાઇફ આવશે કે નહીં આવે, મમ્મી પપ્પા આવશે કે નહીં આવે. એવરીવન હેઝ ધ સેમ ક્વેશ્ચન્સ. અને વી આર ટ્રાઇંગ અવર લેવલ બેસ્ટ. અહીંયાના બધા જે કાર્યકર્તા છે અને વડીલો છે એ લોકોએ ભેગા થઈને એવો પ્લાન કર્યો કે વાય નોટ એક ઇન્ફોર્મેટિવ સેશન રાખીએ કે જેનાથી તમને બધાને થોડીક ઇન્ફોર્મેશન મળે કે IRCC અત્યારે શું પ્લાન કરી રહી છે, એક્ઝેક્ટલી જે નવા રૂલ્સ આવ્યા, હાઉ દે આર ગોઈંગ ટુ ઇમ્પેક્ટ યુ, કે કેવી રીતના PR કરવું જોઈએ, એના માટે શું પ્લાનિંગ કરવું જોઈએ વેન યુ આર અ સ્ટુડન્ટ, કે તમે વર્ક પરમિટ ઉપર આવ્યા હોય તો શું શું વસ્તુઓની ધ્યાન રાખવાની જરૂર છે. તો વિલ ટ્રાય એન્ડ કવર ઓલમોસ્ટ ઓલ ધ ટોપિક્સ. અને પછી ઓબ્વિયસલી ઇફ યુ ગાઈઝ હેવ એની ક્વેશ્ચન્સ યુ કેન ઓલવેઝ આસ્ક મી. તો આજના સેમિનારની અંદર વી વિલ સ્ટાર્ટ ધ સ્લાઇડ શો ઇફ પોસિબલ. તો એની અંદર શું શું કવર કરીશું એના વાળામાં પહેલાં વી વિલ ગેટ ધ ઇન્ફોર્મેશન. ફર્સ્ટ સ્લાઇડ. સો પહેલાં તો આપણે નવા રૂલ્સ, ન્યૂ રૂલ્સ જે જાન્યુઆરી 22, 2024ના ઇમિગ્રેશન કેનેડાએ લોન્ચ કર્યા, સ્પેશિયલી ફોર સ્ટુડન્ટ્સ અને ફોર સ્પાઉઝીસ ઓફ ધેર સ્ટુડન્ટ. દેન પોસ્ટ ગ્રેજ્યુએટ વર્ક પરમિટના જે રૂલ્સ છે એ આપણે કવર કરીશું. સ્પાઉઝલ ઓપન વર્ક પરમિટ્સ એઝ આઈ સેડ, અને પ્રોવિન્શિયલ નોમિનીઝ, પરમનન્ટ રેસિડન્ટ્સ અને લેબર માર્કેટ. આટલી વસ્તુઓ આપણે કવર કરીશું. તો ફર્સ્ટ ઓફ ઓલ જાન્યુઆરી 22, we can go with the next slide. January 22, 2024ના IRCC announced કે સ્ટુડન્ટ્સ જે છે એ લોકો ઉપર કેપ મૂકીશું. વેલ દેટ બેઝિકલી ડઝ નોટ બિલોંગ ટુ અસ. એટલે જે આ કેપવાળી જે મેટર છે એના પહેલાં જે પણ વર્ક પરમિટ હોલ્ડર્સ હોય, જે PR માટે એપ્લાય કરવાના હોય, એના માટે યેસ્ટરડે IRCC અનાઉન્સ્ડ ફ્યુ થિંગ્સ. તો એમાંથી એ હતી કે એક્સપ્રેસ એન્ટ્રીમાં કેટેગરી વાઇઝ ડ્રો થાય છે. લાસ્ટ યર એ લોકોએ લોન્ચ કર્યા હતા 2023માં. તો એ જે 6 મેજર કેટેગરીઝ છે એના ડ્રોઝ એ પ્રમાણે જ થશે અને દે વિલ કન્ટિન્યુ વિથ ધેટ. તો એ 6 કેટેગરીઝ આર નેમલી વર્ક એક્સપિરિયન્સ ઇન હેલ્થ કેર ઓક્યુપેશન, જેનો ડ્રો આજે જ થયો, ગઈકાલે સાંજે જ થયો. ઇટ વોઝ 424 કે 22 પોઈન્ટ્સ અને 3500 લોકોને એ લોકોએ ઇન્વાઇટ કર્યા. તો હેલ્થકેરની અંદર જે બિલોંગ કરતા હોય, જેને નર્સિંગ કર્યું હોય, જેને PSW કર્યું હોય, જે ફાર્મસીથી બિલોંગ કરતા હોય, એની સર્ટેન પોઝિશન્સ છે, જે ફિઝિયોથેરાપીમાં હોય, જે ડેન્ટલમાં હોય, એ બધા આની અંદર એપ્લાય કરી શકે. તો મેક શ્યોર કે આપણે આપણું જે ઇવેલ્યુએશન છે, જે તે આપણી રજિસ્ટ્રેશન બોડી છે એની જોડે ઓલરેડી કરાવી દઈએ. દેટ ઇઝ ફોર હેલ્થ કેર ઓક્યુપેશન. દેન દેર ઇઝ STEM. STEM એટલે સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ એન્ડ મેથ્સ. એની અંદર જે ફોલ થતા ઓક્યુપેશન્સ છે, જેમ કે બાયોટેકનોલોજી જે કોર્सेस કરતા હોય, કે પછી ટેકનિશિયનના પ્રોગ્રામ્સ કરતા હોય, એન્જિનિયરિંગમાં હોય, મેકેનિકલમાં હોય, સિવિલમાં હોય, ઇલેક્ટ્રિકલમાં, વિચ એવર એન્જિનિયરિંગ, ઓર કે તમે ટેકનોલોજીમાં હોય, આઈટીમાં હોય, સ્પેસિફિકલી ઇન્ફોર્મેશન ટેકનોલોજીની અલગ જ NOCs છે, તો એની અંદર ફોલ થતા હોય, અને મેથ્સ જે ફિઝિક્સથી રિલેટેડ હોય, રાઈટ, તો એ બધા માટે સ્પેસિફિક ડ્રોસ થશે. દેન દેર આર ટ્રેડ ઓક્યુપેશન્સ. ટ્રેડ ઓક્યુપેશન્સ એટલે ઇફ યુ હેડ ઇન્ડિયાથી તમે ITI પાસ કર્યું હોય, એની અંદર વેલ્ડર, ફિટર, રેફ્રિજરેશનનો જેનો કોર્સ હોય, કે જે પછી પ્લમ્બિંગ કરતું હોય કે ઇલેક્ટ્રિકલ હોય, એ બધી વસ્તુઓમાં જે ફોલ થતું હોય, જેને ઇન્ડિયાથી ITI કર્યું હોય, તો પ્લીઝ એ ટ્રેડ ઓક્યુપેશન્સ માટે કાઉન્ટ કરે, બિકોઝ એના ડ્રો બહુ જ ઓછા થતા હોય, બહુ જ CRS એનો બહુ જ ઓછો હોય છે. દેન ટ્રાન્સપોર્ટ ઓક્યુપેશન્સ, તેની અંદર ટ્રક ડ્રાઈવર્સ હોય, કમ્પ્લાયન્સ ઓફિસર્સ હોય, ઓડિટર્સ હોય, એ લોકો માટેના સ્પેસિફિક ડ્રોસ. દેન ફ્રેન્ચ લેંગ્વેજ પ્રોફિશિયન્સી. રિસેન્ટલી જ 365 પોઈન્ટ્સનો એક ડ્રો ગયો, જેની અંદર 7000 કેન્ડિડેટ્સને ઇન્વાઇટ કર્યા. એવી રીતના પ્રોવિન્શિયલ નોમિની માટે ઓન્ટારિયો ગવર્મેન્ટે પણ રિસેન્ટલી લોન્ચ કર્યું કે વી વિલ બી ગોઈંગ વિથ અ ફ્રેન્ચ સ્પેસિફિક ડ્રોસ. New Brunswick government also said that they already had it, but they are going to extend that on any new cap February end સુધીમાં આવશે for French specific draws. Nova Scotiaમાં પણ સિમિલર વસ્તુ.
Similar way ની અંદર all the provinces are trying to call bilingual and francophone people. The only reason behind that is કે they want to make sure કે જે cream crowd હોય એને જ અમે opt કરી અને બાકીના જે હોય maybe they want to get rid of them. એગ્રીકલ્ચર એન્ડ એગ્રી ફૂડ ઓક્યુપેશન્સ. એગ્રીકલ્ચર એટલે ઇન્ડિયાથી તમે અહીંયા આવ્યા હો ત્યારે બતાવ્યું હોય કે તમે ફાર્મર છો, બતાવ્યું હોય તો જ. બધાને જમીનો તો હશે જ, બધા ખેડૂત હોઈશું જ, પણ બતાવ્યું હોય તો જ એગ્રીકલ્ચર ડ્રોઝની અંદર આપણે ફોલ થઈએ, જેની અંદર આપણા જમીનના 7/12 ઉતારાને એ બધું આપણે આપી શકીએ. સાથે સાથે કદાચ કોઈના ફાર્મની અંદર ભેંસ હોય, તબેલો હોય, જેને કદાચ ઇનફેક્ટ ભાડે પણ આપેલું હોય, ડઝન્ટ મેટર, પણ એની જો ચલણ ને બધું તમારા નામે બનતું હોય કે તમારા પોતાના નામે એટલે ડેડના નામે નહીં ચાલે, તો ઇન દેટ સિનેરિયો આપણે આ એગ્રી ફૂડ કે એગ્રીકલ્ચર કેટેગરીઝની અંદર એપ્લાય કરી શકીએ. Going further with students, as most of us are students, 35% cap એકચ્યુઅલી જે અહીંયા આવી ગયા એને લાગુ પડતી નથી. એટલે આપણે બહુ સિરિયસ થવાની એના માટે જરૂર નથી કે રૂલ બદલાય. ઇન્ડિયામાં એક સમાચારમાં તો એવું આવ્યું હતું કે હવે કેનેડાથી બધા છોકરાઓને કાઢી નાખશે. એટલે દેટ્સ નોટ ફેક્ટ. તમારા લોકોએ આ જાણવાની જરૂર એટલા માટે છે બિકોઝ તમારા મોમ ડેડને ત્યાં ટેન્શન થતું હોય. આપણે 10,000 GIC હવે તો 20,000 થઈ ગઈ. એટલું બધું ભરીને આવ્યા હોય, પ્લસ $20,000 આપણી ફીસ હોય, એન્ડ મોમ ડેડ હેઝ અ કન્સર્ન કે ભાઈ હવે આ ત્યાં ગયો છે, પાછો તો નહીં આવે ને. સો પ્લીઝ એજ્યુકેટ ધેમ, પ્લીઝ ટેલ ધેમ કે ભાઈ એવી કોઈ સિચ્યુએશન નથી કે જે 35% કેપ છે ઇટ ઇઝ ફોર ધોઝ જે લોકો હવે આવશે, રાઈટ. એટલે આપણે એક ખાસ એજ્યુકેશન આપણી પાસે રાખવું અને બને ત્યાં સુધીને બધાને શેર પણ કર્યું. ધીસ ડેફિનેટલી અફેક્ટ્સ આર ફેમિલી, કે કદાચ આપણો ભાઈ હોય, બેન હોય, કોઈને અહીંયા આવવું હોય તો ડેફિનેટલી ઇટ્સ ગોઈંગ ટુ બી અફેક્ટિંગ ધેમ બિકોઝ કેનેડા વિઝાસ આર લિટલ બીટ ગોઈંગ ટુ બી ટફર. ઇન સ્ટડી પરમિટ્સની વાત કરું છું સ્પેસિફિક, એ થોડીક ટફ રહેશે ઇન્ડિયાથી, જેમ પ્રિવિયસલી જે ઇઝી હતી. એટલે જ એ લોકોએ GIC $20,000 કરી નાખી. They really want to get rid of people from India, to be honest. Reason behind that is કે ઇન્ડિયા અને કેનેડાની પોલિટિકલ ટાઈસ અને એ બધા જે ડિપ્લોમેટિક ઇસ્યુઝ ચાલે છે એ છે. બટ who knows, મે બી sooner or later કંઈક નવું ચેન્જીસ આવે તો આ બધી વસ્તુઓ જતી પણ રહે. Right? Each province has an individual cap of number of students that can come. દરેક પ્રોવિન્સીસને ઓબ્વિયસલી એ લોકો એક પર્ટિક્યુલર ઓફ નંબર ઓફ સ્ટુડન્ટ્સ જ રિક્રુટ કરવાનો નંબર આપેલું છે, તો એનાથી વધારે દે આર નોટ ગોઈંગ ટુ રિક્રુટ એની સ્ટુડન્ટ્સ. રીઝન બિહાઇન્ડ દેટ, એન્ડ એની અંદર પણ ઓન્ટારિયો ઇઝ સિવિયરલી હિટ, કારણ કે ઓન્ટારિયોની અંદર જ મેક્સિમમ નંબર્સ ઓફ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ આવે છે, અને એમાંય આપણે ટોરોન્ટોની અંદર જ. બહાર જઈશું તો હવે એકચ્યુઅલી અમે લોકો 2011માં આવ્યા હતા. આઈ યુઝ ટુ સ્ટે એટ 555 બ્રીમોર્ટન ડ્રાઈવ. તો સ્કાર્બોરોની અંદર એકચ્યુઅલી એ ટાઈમની અંદર ગુજરાતી હતા, પણ એ ટાઈમની અંદર થોડાક દોડા લોકો દેખાતા હતા. હવે મને ટોરોન્ટોમાં જ નહીં દેખાતા. ઇનફેક્ટ આઈ વર્ક ઇન ડાઉનટાઉનમાં પણ જોવા નહીં મળતા. અમુક વાર તો એવું થાય છે કે હું ક્યાં આવી ગયો, રાઈટ. સો દેટ ઇઝ ધ સિચ્યુએશન એન્ડ દેટ્સ વાય દે વોન્ટ ટુ મેક શ્યોર કે ભાઈ ટોરોન્ટોથી પબ્લિક થોડી બહાર જાય, બીજા કોઈ પ્રોવિન્સીસમાં જાય, ત્યાં પણ બધાને ફીલ લાઈક હોમ ફિલિંગ આવી જોઈએ. એટલા માટે એ લોકો આ ટ્રાય કરી રહ્યા છે. એટલે ગવર્મેન્ટ ખોટી નહીં કઈ બાબતે, રાઈટ. કારણ કે ઇન્ડિયાથી બધા પૂછતા હોય કે યાર મારા કોઈ રેફરન્સમાં જ નથી યાર PEIની અંદર, કે નોવા સ્કોશિયાનું કોઈ ગામ છે સેન્ટ જોન્સ, તો એ સેન્ટ જોનની અંદર કોઈ મારા રેફરન્સમાં તો છે જ નહીં. પણ એ જસ્ટિન ટ્રુડોએ સાંભળ્યું અને એને થયું કે ના હવે આ બધી જગ્યાએ મોકલીએ તો રેફરન્સીસ ક્રિએટ થાય. પણ જોક્સ અપાર્ટ, સ્ટડી પરમિટ રિન્યુઅલ્સ વિલ નોટ બી ઇમ્પેક્ટેડ વિથ ધીસ રૂલ્સ. જે પ્રોવિન્શિયલ અટેસ્ટેશનની વાત કરી રિસ્પેક્ટેડ મિનિસ્ટરે, તો દેટ ઇઝ નોટ ગોઈંગ ટુ અફેક્ટ અસ. કે જે સ્ટુડન્ટ્સ છે જે 1+1 પ્રોગ્રામ્સ લઈને આવ્યા છે, તો એ લોકોને સ્ટડી પરમિટ એક્સટેન્ડ કરવાની હોય તો એ સિનારીઓની અંદર આપણને જે પ્રોવિન્શિયલ અટેસ્ટેશન કે આ કેપવાળી જે મેટર છે ઇટ ડઝન્ટ અફેક્ટ અસ. એટલે આપણે એનું બહુ ટેન્શન લેવાની જરૂર છે નહીં. સૌથી વધારે જે અફેક્ટ કરતી વસ્તુ છે હમણાં આવશે, છેલ્લો જ પોઈન્ટ છે, ધોઝ હુ પરસ્યુ માસ્ટર્સ ડિગ્રી. હા, રિસેન્ટલી હવે ગઈકાલે એ પણ લોન્ચ થયું કે માસ્ટર્સ જેને ચાલુ કરી દીધું હોય, 1 યરનું જ માસ્ટર્સ હોય, એ લોકોને ગઈકાલથી, એટલે દે સ્ટાર્ટેડ ધ લો ફ્રોમ February 5th એકચ્યુઅલી. તો February 5th ઓનવર્ડ્સ એ બધાને 3 વર્ષની વર્ક પરમિટ મળશે, ઇવન ધો એ લોકોનો કોર્સ 1 યરનો હોય. તો અહીંયા જે પણ સ્ટુડન્ટ્સ બેઠા હોય, જે નોર્થ ઇસ્ટર્નમાં ભણતા હોય કાં તો બીજી કોઈ યુનિવર્સિટીમાં ભણતા હોય, તો
યુ ગાઈઝ આર સેફ. માસ્ટર્સ કરતા હોય તો, બેચલર્સમાં તો ઓબ્વિયસલી 3 વર્ષની વર્ક પોઈન્ટ મળવાની જ છે. રાઈટ. સો માસ્ટર્સ એલિમેન્ટરી એન્ડ સેકન્ડરી સ્કૂલ્સ આર નોટ ઇન્ક્લુડેડ ઇન ધ કેપ. એટલે તમારા ભાઈ બહેન કે કોઈ પણ ઇન્ડિયાથી આવવા માંગતું હોય કોઈ રિલેટિવ એ માસ્ટર્સમાં જાય તો દે ડોન્ટ ઇવન નીડ પ્રોવિન્શિયલ અટેસ્ટેશન. દે ડોન્ટ નીડ ટુ ફોલ ઇન ટુ ધ કેપ. એટલે એ લોકોની જે સ્ટ્રીમલાઇન પ્રોસેસ છે જે પહેલાં ચાલતી હતી એની એ જ ચાલશે. વી ડોન્ટ હેવ ટુ વરી અબાઉટ ઇટ. કરંટ સ્ટડી પરમિટ હોલ્ડર્સ વોન્ટ બી અફેક્ટેડ વિથ ધ રેગ્યુલેશન્સ. આપણે આવી ગયા. હવે જે આવશે એને તકલીફ પડશે, આપણને પડવાની નથી. ટુ ઇમ્પ્લિમેન્ટ ધ કેપ એઝ ઓફ January 2024, every study permit application submitted to IRCC will require attestation, જે મેં હમણાં વાત કરી. નેક્સ્ટ સ્લાઇડ. Provinces and territories are expected to establish the process. ઘણા લોકોને જે 1+1માં હોય એ લોકોને કદાચ ઈમેલ્સ આવ્યા હશે કે ભાઈ તમારું પ્રોવિન્શિયલ એટેસ્ટેશન માટે. પ્લીઝ ઇગ્નોર ધોઝ ઈમેલ્સ, તમને લોકોને એ લાગુ પડતા નથી. બટ 31 માર્ચ સુધીનો ટાઈમ આપ્યો છે એવરી પ્રોવિન્સને IRCCએ કે તમે તમારું પ્રોવિન્શિયલ એટેસ્ટેશન માટેનું જે પણ ફિગર આઉટ કરવું હોય તમે કરી લો. Starting September 1st, 2024, international students who begin study programs that is a part of curriculum licensing. હવે આમાંથી કેટલા સ્ટુડન્ટ સેન્ટ લોરેન્સમાં છે, કેટલા કેનેડોરમાં છે, કેટલા લેમ્પ્ટનમાં છે, હાથ ઊંચા કરતા રહેજો. હા, સેન્ટ ક્લેરમાં કેટલા છે, કેમ્બ્રિયનમાં કેટલા છે, ક્યારથી ચાલુ થાય છે બધાનું? કદાચ અમુક સોલ્ટમાં ચાલુ થતા હશે, અમુક લેમ્પ્ટનમાં હશે. ઘણી બધી કોલેજીસ છે અહીંયા. પછી ફ્લેમિંગ છે, હેન્સન એટલે એ કેમ્બ્રિયન. લોયલિસ્ટ કોલેજ છે, યસ. જેટલા ટોરન્ટોમાં હોય જેનો કોર્સ ચાલુ થઈ ગયો હોય એને વાંધો નથી, એને વર્ક પરમિટ મળશે. પણ ગોઈંગ ફર્ધર મેથી કોઈ ચાલુ કરવાના હોય, 1+1 ડિપ્લોમા એમાં લેવાના હોય તો ના જતા. અને લઈ લીધો હોય તો કેન્સલ કરીને ફીસ પાછી લઈ લેજો. આમાં સપ્ટેમ્બર 1st લખ્યું છે, બટ મને જરીક ઇનસાઇડર ન્યૂઝ મળ્યા હતા કે ભાઈ ઘણા ખરાને એ લોકો રિફ્યુઝ કરશે અને એની અંદર આપણે આર્ગ્યુ નહીં કરી શકીએ. 2015ની અંદર નાયગ્રામાં ગેસ કરીને પ્રોગ્રામ હતો, જનરલ આર્ટ્સ એન્ડ સાયન્સ પ્રોગ્રામ. તો એની અંદર એવું હતું કે તમે 1 વર્ષ બીજી કોલેજમાં ભણો, એક જ સેમિસ્ટર નાયગ્રામાં કરો એટલે તમને 3 વર્ષની વર્ક પોઈન્ટ મળે. એટલે એક સેમિસ્ટરની એક તો ફીસ બચે, પ્લસ 6 મહિના બચે અને વર્ક પરમિટ મળે. અને એક પ્રોગ્રામની અંદર એઝ સચ એટલું કંઈ પ્રોબ્લેમ નહોતો, 2 દિવસ જ ક્લાસ જવાનું હતું અને અડધા તો ઓનલાઈન પ્રોગ્રામ્સ હતા. તો આપણા છોકરાઓએ ખૂબ એક્સપ્લોઇટ કર્યો એ પ્રોગ્રામ અને બધાને 3 વર્ષની વર્ક પોઈન્ટ મળી. પણ 2015માં દેટ સ્ટોપ્ડ. ઇમિગ્રેશન કેમ ટુ નો કે ભાઈ આવું કંઈક સ્કેમ ચાલી રહ્યો છે. એટલે એ લોકોએ પછી નાયગ્રા કોલેજને આ કર્યું તે કર્યું, બધું થયું, બધાને વર્ક પોઈન્ટ રિફ્યુઝ કરવાની ચાલુ કરી દીધી. They cannot officially refuse it, but they started refusing it. પછી નાયગ્રા કોલેજ ઉપર $50 million લોસૂટ થયો હતો. And all that thing happened. અત્યારે નાયગ્રાનું કેમ્પસ અહીંયા છે, ટોરન્ટો સ્કૂલ ઓફ મેનેજમેન્ટમાં. જે પણ ભણતા હોય ટેન્શન ના લેશો, વર્ક પરમિટ મળશે, પણ ગોઈંગ ફોર ધ નવો પ્રોગ્રામ ના કરશો એ બધી કોલેજીસમાં. સેન્ટેનિયલ ઇઝ ફાઇન, હમ્બર ઇઝ ફાઇન, જોર્જ બ્રાઉન ઇઝ ફાઇન, સેનેકા ઇઝ ફાઇન, કારણ કે એ લોકોના મેઇન કેમ્પસ. અહીંયા શું લખ્યું? કરિક્યુલમ લાઇસન્સિંગ એગ્રીમેન્ટ. તો એ અરેન્જમેન્ટ્સ છે. જેમ કે હેન્સન આ ભાઈએ કીધું ને, તો હેન્સન પ્રાઇવેટ કોલેજ છે અને એના કેમ્પસની અંદર કેમ્બ્રિયનના કોર્સિસ ચાલે છે. સિમિલર વેમાં અહીંયા કેનેડોર છે, જેમાં સ્ટેનફોર્ડ પ્રાઇવેટ કોલેજ છે, કેનેડોરના કોર્સિસ ત્યાં ચાલે છે. સેમ વેમાં લોયલિસ્ટ માટે પણ સિમિલર વસ્તુ, એવી જ રીતના લેમ્પ્ટન માટે પણ સિમિલર વસ્તુ, નોર્ધન કોલેજ માટે પણ સિમિલર વસ્તુ અહીંયા સ્કાર્બરો ટાઉન સેન્ટરમાં જ છે. રાઈટ. તો એનીવન હુ ઇઝ સ્ટડીંગ ધેર, પ્લીઝ ડોન્ટ ગેટ પેનિક. ધ ઓનલી રીઝન ટુ પેનિક ઇઝ કે અગર નવો પ્રોગ્રામ લેતા હોય તો, અને તમારા કોઈ રિલેટિવ નવો પ્રોગ્રામ લઈને આવવાના હોય તો પણ ના પાડ દો. રીઝન બિહાઇન્ડ કે ભાઈ હવે આનું કંઈ કહેવાય નહીં. સપ્ટેમ્બર 1st કહે છે, પણ આઈ ડોન્ટ ટ્રસ્ટ ધેમ ઓનેસ્ટલી. ગ્રેજ્યુએટ્સ ઓફ માસ્ટર્સ ડિગ્રી પ્રોગ્રામ વિલ સૂન બી એબલ ટુ અપ્લાય ફોર 3 years ઓફ વર્ક પરમિટ. એ ઓલરેડી ઇમ્પ્લિમેન્ટ થઈ ગયું છે. કેટલા જણ મેરિડ છે સ્ટુડન્ટવાળા, જેના ફિયોન્સે છે, કમિટમેન્ટ કહીને? તમારે તો આવી ગયા વાઈફ, તમારે ટેન્શન નહીં. કેટલા તમારા વાઈફ આવવાનું બાકી છે? કોણ છે બીજું વાઈફવાળું કે જે ત્યાં કહીને આવ્યું હોય કે ભાઈ હું આવીશ પાછો અને તને લઈને જઈશ? હા, મારા જેવા હોય અમુક, કોઈ હોય તો કહો. એટલે જેને જેને હોય અત્યારે અપ્લાય કરી દે, 2 મહિના પછી રૂલ્સ ચેન્જ થઈ જશે. રાઈટ. વાંધો નહીં, વીરુ લાવશે, ટેન્શન ના લેશો તમે.
વીરુનું આવશે, એનો બહુ પ્રશ્ન નહીં. બટ ના ભજન બહુ કરે એટલે આવે, એનો બહુ પ્રશ્ન નહીં. એટલે ફોર યુ સ્પેસિફિકલી જે પણ નવા સ્ટુડન્ટ્સ હોય હુ આર મેરિડ ફ્રોમ ઇન્ડિયા, પ્લીઝ મેક શ્યોર કે ફાઇલ મૂકવી હોય તો અત્યારે મૂકી દો, ને તો પછી વર્ક પરમિટના ચાન્સીસ વુડ બી થિન, કદાચ ના પણ મળે. એટલે એ રૂલ ઓફિશિયલી વુડ બી ઇમ્પ્લિમેન્ટેડ, હજુ કોઈ ડેટ્સ નહીં આપી, બટ દે આર સેઇંગ કપલ ઓફ મંથ્સ. એટલે માર્ચ એન્ડ ઓર એપ્રિલ સુધીના કદાચ એપ્લિકેબલ થઈ જાય. તો એના પહેલાં જેટલી ફાઇલ મુકાઈ ગઈ એટલી મુકાઈ ગઈ. બાકી બધું પછી તમારે વર્ક પરમિટ આવે પછી જ મુકાશે, અને ત્યારે પણ ટીયર 0, 1, 2, 3ની જોબ હશે તો જ મુકાશે. એટલે પ્લીઝ મેક શ્યોર. વાંધો નહીં, બોલાવી લો એકવાર, ને તો પછી પ્રેશર આવવાનું ચાલુ થશે, રાતે ઊંઘ હરામ થઈ જશે, બધું બહુ થવાનું. કારણ કે અમને ખબર હોય ને, અમે આ બધા બોટમાં જ છે. એટલે ઓપન વર્ક પરમિટ્સ ફોર સ્પાઉઝીસ ઇઝ વન ઓફ ધ મોસ્ટ ચેલેન્જિંગ પાર્ટ, અને જે મોસ્ટલી આપણને બધાને લાગુ પડે છે. જે કમિટમેન્ટ કરીને આવ્યું હોય પોતાની ગર્લફ્રેન્ડ્સને, કે એન્ગેજમેન્ટ કરીને આવ્યા હોય, એ હવે એ લોકોને કહી દે કે પ્રેમથી હવે રહો ત્યાં થોડોક સમય, રાઈટ? અને કોઈ જ ઉતાવળ લગ્નની કરે નહીં. કરવું હોય તો પછી કપીભાઈને વાત કરી લે, કે અહીંયાના કાર્યકર્તા છે કુણાલભાઈ માલવિયા, એ બધાને વાત કરી લે, કિરણભાઈ છે, યોગેશભાઈ છે, એ બધાને વાત કરી લેવાય એકવાર, પછી જ મેર પડે. એમને એમ તો અઘરું પડી જશે, રાઈટ? સો ગોઈંગ ફર્ધર, મેજરલી દરેક સ્ટુડન્ટ્સને હવે નાવ વી કમ ઓન ટુ ધ કોર પાર્ટ. તો નવા રૂલ્સ હતા એ પતી ગયું. નવા રૂલ્સની અંદર આપણને જે ઇમ્પેક્ટ થવાનું હતું, જે નથી થવાનું, જે થશે, એ બધું જ આપણે ડિસ્કસ કરી લીધું. આપણને વધારે ઇમ્પેક્ટ થતું નહીં એટલે બહુ ચિંતા કરવાની જરૂર નથી. બટ જ્યારે કોર્સ કરતા હોય, જ્યારે ભણતા હોઈએ, ત્યારે મેજરલી જે છોકરાઓ ભૂલ કરે છે, આઈ એમ ટ્રાઇંગ ટુ કવર ધેટ પાર્ટ. કે આપણે લોકોએ ઇન્ડિયાથી IELTS આપી દીધી, 6 બેન્ડ આવી ગયા, વિઝા આવી ગયા, પછી આપણને એમ થઈ ગયું કે હવે પતી ગયું. ઇટ નેવર ગેટ્સ ઓવર ધેર. કારણ કે પ્રોબ્લેમ એ છે કે અહીંયા આવીને જ વધારે મેજર ઇમ્પેક્ટ IELTSનો CRS ઉપર પડે છે. એટલે આપણે ત્યાં ઇન્ડિયામાં સેટિંગ કરાવીને આવ્યા હોય કે જે કરીને આવ્યા હોય, ગોખીને ગમે તેમ મકર ગોખીને સ્પીકિંગનો ટેસ્ટ આપી દીધો હોય, જે કર્યું હોય એનો બહુ પ્રશ્ન નહીં. પણ હવે ગોઈંગ ફર્ધર એઝ અ સ્ટુડન્ટ્સ વી હેવ ટુ મેક શ્યોર કે આપણું લેંગ્વેજ પ્રોફિશિયન્સી સારી થાય, આપણી લિંગ્વિસ્ટિક એબિલિટીઝ વધારે ને વધારે સારી થતી જાય, જ્યાં સુધીને તમે વર્ક પરમિટ ઉપર આવો ત્યાં સુધી. ઘરે પ્રયત્ન કરો કે યુ રીડ સમ ગુડ આર્ટિકલ્સ, જેનાથી તમારું કોમ્પ્રિહેન્શન સારું થાય. જે તમે સ્પીકિંગ થોડુંક સારું કરવાનું રાખો. જેમ કે અહીંયા કપિભાઈ આવતા હોય તો કપિભાઈ ઇઝ રિયલી ગુડ વિથ ઇટ, તો એમની સાથે તમે વાત કરવાનું રાખો, કોન્વર્ઝેશન કરવાનું રાખો, તો એનાથી તમને ફાયદો થશે. આપણને એમ લાગે કે ઘણી વખતે આપણે ઇન્ડિયામાં કેવો ટ્રેન્ડ હોય કે આપણે ઘરે ઇંગ્લિશ બોલતા હોઈએ તો કે જો ને વેમ મારે છે, પણ અત્યારે વેમ મારવો પડશે, મારી જ દેવાનો, ને તો પછી CRS વખતે બીજું કંઈક કરવું પડશે. એટલે પ્લીઝ મેક શ્યોર કે આપણે બધા લેંગ્વેજ પ્રોફિશિયન્સી સારી કરીએ. રિસેન્ટલી ઇમિગ્રેશન કેનેડા હેઝ ઇન્ક્લુડેડ PTE કોર. ઇન્ડિયાની અંદર ઘણા ખરા દીકરાઓ PTE આપીને આવ્યા હશે, જેને અને PTE એક્સેપ્ટેબલ પણ થઈ ગઈ હતી SDS ની અંદર. તો જે PTE આપીને આવ્યા હોય, PTE ઇઝ કમ્પેરેટિવલી ઇઝીયર દેન IELTS એન્ડ સેલ્ફિપ, તો તમે PTE કોર આપી શકશો. બટ વાય આઈ એમ કવરિંગ ધીસ ફર્સ્ટ ઇઝ બિકોઝ કે અમે બધાએ ભૂલ કરેલી છે. અમે લોકો વર્ક પરમિટ આવે એનો વર્ષનો એક્સપિરિયન્સ પતવાની રાહ જોઈએ પછી IELTS આપતા હતા. એવું ના કરીએ તો વધારે સારું. બીજી વસ્તુ, જે ઇન્ડિયાથી માસ્ટર્સ કરીને આવ્યા હોય કાં તો કંઈક વર્ક એક્સપિરિયન્સ હોય એ લોકો પણ પ્લીઝ અત્યારથી IELTS આપીને પોતાની એક્સપ્રેસ એન્ટ્રી પ્રોફાઇલ બનાવી રાખે. કારણ કે ધેર આર ટાઈમ્સ વેન ડ્રોઝ નીચે આવે તો એની અંદર આપણે આવી જઈએ. Okay, so it is very important to score good in IELTS. The minimum requirements for IELTS I would suggest is requirement તો CLB 7 છે, એટલે કે 6 bands. But I would suggest કે according to CRS ને according to over the period of experience જે CRS બનતો હોય છે, તો લિસનિંગમાં 8, રીડિંગ રાઇટિંગ સ્પીકિંગમાં 7. આટલા આવવા જ જોઈએ. આટલા આવશે તો તમારા ચાન્સીસ બહુ વધારે પડતા સારા થઈ જશે. અગર એ નહીં આવે then you would be facing problems. Then you have to look for other options like LMIs or maybe go to other provinces or do stuff. કારણ કે આપણને એવું લાગે કે બીજા પ્રોવિન્સમાં જતો રહીશ, પણ એ એફર્ટ એટલી જ મોટી છે જેટલી તમે ઇન્ડિયાથી અહીંયા આવી હતી. કારણ કે એ પ્રોવિન્સમાં તમે જાઓ એટલે પાછું મીંડું, ત્યાં પાછી જોબ શોધો, પાછું ઘર શોધો, પાછા જેની સાથે રહેતા હોય એની જોડે જેલઅપ થાવ,
એવો કોઈ વિશ્વાસુ વ્યક્તિ મળે છે, નથી મળતો, શું થાય છે શું નહીં, એક્સપેન્સ કરો, ટિકિટ્સ બગાડો, આ કરો તે કરો, ઘણી બધી વસ્તુઓ કરો. આપણને એવું લાગે શિફ્ટ કરી દઈશ, પીવીઆઈ જતો રહીશ, નોવા સ્કોશિયા જતો રહીશ, એલ્બર્ટા જતો રહીશ. બટ ટ્રાય ફર્સ્ટ ઓફ ઓલ કે જે જગ્યા આવ્યા છો, જ્યાં તમે એસ્ટાબ્લિશ થઈ રહ્યા છો, ત્યાં પહેલું આપણે ટ્રાય કરીએ. અને એના માટે પહેલો ટ્રાય જ છે કે તમારી લેંગ્વેજ પ્રોફિશિયન્સી સારી થાય. તો 8777 શુડ બી યોર બેન્ચમાર્ક. એ મિનિમમ બેન્ચમાર્ક હોવો જોઈએ. સેલ્ફિપમાં લિસનિંગ, રીડિંગ, રાઇટિંગ, સ્પીકિંગ 9, CLB 9 કહેવાય, અને કેનેડિયન લેંગ્વેજ બેન્ચમાર્ક CLB 9. મેજરલી આપણા બધા છોકરાઓને પ્રોબ્લેમ આવતો હોય છે રીડિંગ અને રાઇટિંગમાં. તો મેક શ્યોર કરીએ કે આપણે આઇએલ્સની ઘણી બધી યુટ્યુબ ચેનલ્સ છે, એની અંદર આપણે ગો થ્રુ કરીએ. ઘણી બધી જગ્યાઓ છે જ્યાંથી આપણને કદાચ મટીરિયલ મળે, ને ના મળે દેન ઇવેન્ચ્યુઅલી યુ કેન હાયર સમ પ્રોફેશનલ સર્વિસીસ. બટ તમે ટ્રાય અત્યારથી કરશો તો આજથી વર્ષ પછી તમારું રાઇટિંગ કંઈક સારું થયું હશે. આપણને એમ હોય કે હું ઇન્ડિયાથી 6.5 રાઇટિંગમાં આવ્યા હતા, અહીંયા હું ભણ્યો એટલે મારા 7 તો આવી જ જશે. દેટ ઇઝ ઓવર કોન્ફિડન્સ. એવું નહીં હોતું. કારણ કે આઇએલ્સ રાઇટિંગ ઇઝ અ ડિફરન્ટ બોલ ગેમ. કારણ કે એની અંદર તમારા કેટલા સિમ્પલ સેન્ટેન્સીસ, અમે ઇંગ્લિશ મીડિયમમાં ઇન્ડિયામાં ભણ્યા હતા ને, રેન એન્ડ માર્ટિન બુકે કરતા હતા ને, તો પણ છતાં એ નથી ખબર પડતી કે સિમ્પલ, કમ્પાઉન્ડ, કોમ્પ્લેક્સને ભેગા કેમ ના કરીએ, કેટલા સબઓર્ડિનેટિંગ ક્લોઝ હોય, શું ના હોય, એ બધી વસ્તુ ખબર જ નથી પડતી. તો એ પછી આઈને ખબર પડી, અને ત્યારે આઈ કેમ ટુ નો કે ના યાર, આપણે જે મારતા હતા તો ઊંધા જ માર્યા છે. ઇન્ડિયામાં જે IELTS જે સ્કૂલ આપણને કોઈ ક્લાસની અંદર શીખવાડતા હતા, એ તો સ્કીમ જ હતી, રાઈટ. ખાલી આપણને એટલું શીખવાડતું કે લિસનિંગ આમ થાય, રીડિંગ આમ થાય, રાઇટિંગ આમ થાય, સ્પીકિંગ આમ થાય. ગોખેલું જ્ઞાન આપી દીધું છે. એટલે મેક શ્યોર કે આપણે સારું કરીએ. સેલ્ફિપની અંદર લોટ્સ ઓફ મટીરિયલ ઇઝ નોટ અવેલેબલ. એટલે સેલ્ફિપમાં સ્પીકિંગ ઇઝ ટફ, કારણ કે યુ હેવ ટુ સ્પીક વિથ ધી લેપટોપ. વર્ચ્યુઅલ સ્પીકિંગ હોય છે, એટલે ઇટ પર્ટિક્યુલરલી મને શૂટ નહીં થતું, એટલે મારા માટે ટફ છે. જેને આ ફાવતું હોય એના માટે ગ્રેટ. બટ સેલ્ફિપમાં રીડિંગ, લિસનિંગ અને રાઇટિંગ ઇઝ કમ્પેરેટિવલી ઇઝી. પીટી કોર, મેં પોતે પીટી પર્સનલી નથી આપી, બટ પીટી એક્ઝામ્સ ઇન્ડિયાથી બધા જે છોકરાઓ આવતા એ કહે છે કે બહુ ઇઝી હોય છે. તો પીટી પણ ઇન્ક્લુડ થઈ ગઈ છે, તો યુ ગાઈઝ કેન ગો વિથ પીટી. ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ટુ કન્સિડર ફ્રેન્ચ લેંગ્વેજ. ટેફ કાં તો TCF એક્ઝામ આપવી પડે. ફ્રેન્ચ લેંગ્વેજ આપણે કહીએ કે હું ફ્રેન્ચ કરી દઈશ, ઇટ્સ નોટ ઇઝી. રીઝન બી હું કેમ કહી શકું, 2018માં મને કલ્પેશભાઈએ એકચ્યુઅલી કીધું હતું કે તું ફ્રેન્ચ કર. તો મેં અલિયાન્સ ફ્રાન્સેની અંદર 2018માં ઇન્ડિયામાં આઈ વોઝ ધેર ડ્યુ ટુ મારા મમ્મીના તબિયત સારી નથી, એટલે એ ટાઈમમાં બેસી રહ્યો હતો. તો ઘણી વખતે આપણને આપણા જે લીડર્સ કે ને એ કરી લેવું વધારે સારું. એનું રિયલાઇઝેશન બહુ લેટ થાય તમને. પણ જે અહીંયા કદાચ તમને કપિભાઈ કહેતા હોય કે અહીંયાના કાર્યકર્તા તમને કહેતા હોય ને, એ કરી લેવું જોઈએ. વાય? તો મને 2018માં કલ્પેશભાઈ ટોલ્ડ મી, વાય ડોન્ટ યુ લર્ન ફ્રેન્ચ, ઇટ વુડ બી એબલ ટુ હેલ્પ યુ આઉટ. મેં કીધું હવે કરાશે. હવે એવી રીતના મેં નેગ્લેક્ટ કર્યું, પણ છતાં હી પુશ્ડ મી, એટલે મેં A1 લેવલનું ફ્રેન્ચ કર્યું અલિયાન્સ ફ્રાન્સેમાં જઈને. મેં ડેલ્ફ એક્ઝામે પાસ કરી A1 લેવલ, પછી મેં છોડી દીધું. હું યાર ઠીક છે, ડાઉન ધ લાઇન નાવ હવે ખબર પડે કે અગર મને ફ્રેન્ચ 4-5 વર્ષ પહેલાં મેં સ્ટાર્ટ કરી દીધું હોત તો અત્યારે તો મારી ઓટોનોમી, એટલે હું નેટિવ ફ્રેન્ચ સ્પીકર થઈ ગયો હતો. તો અત્યારે હું જેટલા પણ દીકરાઓ છે એ લોકોને હેલ્પ કરી શકતો હતો, પણ એ ના કરી શકું. Over the period of time, recently Kalpesh Bhai had launched a French language program at his college, Option Train. Reason behind એ લોન્ચ કરવાની પાછળ 1 મહિનાથી છેલ્લા મને એમને રિસર્ચ કરાવ્યું ને એમને પોતે પણ કર્યું કે કેટલી પ્રોવિન્સીસ છે જેની અંદર ફ્રેન્ચના ડ્રો થશે, કેટલી જગ્યાએ પોસિબિલિટીઝ છે, કેટલા પર્સન્ટેજ ઇમિગ્રેશને ફ્રેન્ચ કેન્ડિડેટ્સને રિક્રુટ કર્યા છે ઓવર ધ પાસ્ટ કપલ ઓફ યર્સ. એનું એક રિસર્ચ કર્યું. એ રિસર્ચ કર્યા પછી વી કેમ ટુ નો કે ફ્રેન્ચ લેંગ્વેજ ઇઝ ગોઈંગ ટુ બી ટ્રેન્ડેડ. એટલે પછી એના પછી અમે ફ્રેન્ચની અંદર કેટલા મોડ્યુલ્સ આવવા જોઈએ, A1, A2, B1, B2, C1, C2, એનું એક આખું એક્સક્લુઝિવ રિસર્ચ કર્યું. બધી જગ્યાએ એવું હોય કે અલિયાન્સ ફ્રાન્સેના અહીંયા ક્લાસીસ થતા હોય તો એની અંદર ઇટ ઇઝ ઓફ A1 ઇઝ ઓફ 72 hours. તો એને સ્ક્વીઝ કરીને ટેફ રિલેટેડ કે ટેફ જે એક્ઝામ છે એને ડેડિકેટેડ કેવી રીતના કોર્સ કરવો, તો એના માટેની એક રિસર્ચ કરી. અને ધ્યાન પછી વી કેમ ટુ કે જેટલા પીરિયડની અંદર તમે બીજા કોઈ પણ કોર્સિસ કરી લો છો ફ્રેન્ચના, એના હાફ પીરિયડની અંદર ટેફ પાસ કેમ નહીં કરાય, તો એવી રીતનો એક કેટર કરીને પ્રોગ્રામ એમને લોન્ચ કર્યો, સો દેટ કે આપણા દીકરાઓ બધા. બાકી ઇટ્સ અ લોસ મેકિંગ બિઝનેસ ટુ બી ઓનેસ્ટ. કારણ કે મેં રિસેન્ટલી ટેફ જે ઇન્ટરવ્યૂઝ એમને કર્યા ટીચર્સના, તો એની અંદર આઈ વોઝ બીન પાર્ટ, બિકોઝ મને થોડું ઘણું A1 હતું અને
મને થોડુંક પણ ઇન્ટરેસ્ટ હતો કે હું પણ જોઉં એની અંદર શું. તો વી કેમ ટુ નો કે ઇટ ઇઝ અ ટફ પાર્ટ, બટ ઇવેન્ચ્યુઅલી ફ્રેન્ચ અગર ઇફ યુ આર લુકિંગ ટુ ડુ ઇટ, કોન્ટેક્ટ કપિભાઈ કે કૃણાલભાઈ કે પછી વર્ણીભાઈ કે એની કાર્યકર્તા ઓવર હિયર એન્ડ જસ્ટ ટોક ટુ ધેમ કે મારે આ કરવું છે તો વોટ કેન બી ડન. બટ ઇટ ઇઝ નોટ ઇઝી. ઇટ વુડ ટેક યુ એટલીસ્ટ 6 months ટુ બી B2 લેવલ. એ પણ તમે સિન્સિયરલી ડે 1 થી ચાલુ કરશો તો. એવું નહીં કે તમે ભણી લીધું ને પછી ચોપડા નાખી દીધા ને પછી. યુ હેવ ટુ કીપ ઓન ગોઈંગ થ્રુ ઇટ. ઇટ્સ લાઈક કે આપણે લોકો અત્યારે ગુજરાતી છે ને આપણે મલયાલમ બોલવાનું, તો એવડા કરવામાં વાર લાગે. આપણે બોન્જુર કરી લઈએ, વેન્યુ કરી લઈએ કારણ કે એરપોર્ટ ઉપર જોયું હતું, કાં તો ટીમ હોટરના ડબલા ઉપર કંઈક જોઈ લીધું હોય, રાઈટ. પણ એના સિવાય શું, વોટ ઇઝ ગ્રામર, તો એ બધી વસ્તુઓ શીખવી પડે. તો એના માટે ટ્રાય એન્ડ એટલા માટે ફ્રેન્ચ કરવાનું રેકમેન્ડ કરીશ, કારણ કે 365નો ડ્રો, એના પહેલાં 420નો ડ્રો, એના પછી ઓન્ટારિયોનું અનાઉન્સમેન્ટ, નોવા સ્કોશિયાનું અનાઉન્સમેન્ટ, ન્યૂ બ્રન્સવિકનું અનાઉન્સમેન્ટ. બાયલિંગ્યુઅલ થશો તો બીજી વસ્તુ એ છે કે ગવર્મેન્ટ પોઝિશન્સ પણ તમને મળશે. એટલે ટ્રાય યોર સેલ્ફ. કરવું હોય તો કરી શકો છો. તમે ઓનલાઈન ક્લાસીસ પણ કરી શકો. ઓનલાઈન ઘણા બધા ઉડેમી ઉપર અવેલેબલ જ છે. તમે એના ઉપર પણ કરી શકો છો એન્ડ યુ કેન ગો થ્રુ ઇટ, રાઈટ. ઇમ્પોર્ટન્ટ ઇઝ કે લેંગ્વેજ સુધારો. ગમે તે કરો, ઇંગ્લિશ પહેલાં સુધારો, જોડે બીજી લેંગ્વેજીસ સુધારો, અને સાથે સાથે તમે એવા કોમ્પિટિટિવ થઈ જાઓ કે યુ કેન ગો ફર્ધર, કે તમારે PR માટે બીજે કઈ જગ્યાએ જવું ના પડે. એન્ડ આઈ વુડ રેકમેન્ડ કે બીજે ના જાઓ. કારણ કે મારે તો પોતાને સસ્કેચવેનનું ગ્રેજ્યુએશન હતું, પણ છતાં હું અહીંયા જ રહ્યો. બિકોઝ મને સ્વામીજીએ 2012માં મને ત્યાં આગળ 2012ની અંદર $78,000 પેકેજ મળતું હતું. સસ્કેચવેન પોલિટેકનિક કરીને કોલેજ છે ત્યાં, સસ્કેચવેનની સૌથી મોટી કોલેજ છે. તો ત્યાં આગળ મને એઝ એન ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ એડવાઇઝર તરીકેનું મને પેકેજ મળી લીધું. પણ ત્યારે હરિપ્રસાદ સ્વામીજી મહારાજ એમને મને ના પાડી. હું કદાચ એ ટાઈમે જતો રહ્યો હોત તો મે બી મારું ત્યાં સસ્કેચવેનની અંદર હોત, પણ 2-3 વાર પછી સેવાના કામથી જવાનું થયું હતું એન્ડ આઈ કેમ ટુ નો કે હું સારું થયું ના આવ્યો. કારણ કે સ્વામી એકદમ સ્ટ્રેટ રસ્તા, રખિયાલ અમદાવાદના જે હોય એ લોકોને એવું લાગે ફેક્ટરીઓ જ દેખાય, માથા મગજ ખરાબ થઈ જાય. મેં કીધું આ તો યાર રહેવાય જ નહીં અહીંયા. અને -50s -40s નોર્મલ છે. આપણે તો અહીંયા આ વખતે 2 વાર જ સ્નો પડ્યો. સ્વામીજીની કેટલી કૃપા છે, વિચારો જ ખરા. તો સ્વામીજી મને ના પાડી એટલે હું ના ગયો. દેન આઈ કેમ ટુ નો કે હાસ ના ગયો, સારું થયું, રાઈટ. એટલે ગોઈંગ ફર્ધર, એક્સપ્રેસ એન્ટ્રી. નેક્સ્ટ સ્લાઇડ. એક્સપ્રેસ એન્ટ્રી સૌથી ઇમ્પોર્ટન્ટ પાર્ટ આ છે. જે પણ સ્ટુડન્ટ હોય, જે પણ વર્કર હોય, કોઈ વિઝિટર ઉપર આવ્યું હોય, કોઈ LMI ઉપર આવ્યું હોય, કોઈ સ્પાઉસ વિઝા ઉપર આવ્યું હોય, જે પણ હોય, પ્લીઝ મેક શ્યોર કે તમે તમારી પ્રોફાઇલ એકવાર અહીંયાના કાર્યકર્તા પાસે ઇવેલ્યુએટ કરાવડાવો. તમારું એકવાર બેસીને સેશન રાખશે તો એ સેશનની અંદર બેસીને ડિસ્કસ કરો કે મારે ઇન્ડિયાથી 1 વર્ષનો, 2 વર્ષનો, 3 વર્ષનો એક્સપિરિયન્સ હતો, હું બેચલર થઈને આવ્યો છું કે હું માસ્ટર થઈને આવ્યો છું અને મારી આ ફિલ્ડ છે. કદાચ અમને ખબર પડે, કદાચ એવું લાગે તો વી કેન એડવાઇસ કે તમે ટ્રેડ સ્કિલમાં જાઓ છો, આનો ડ્રો તો આટલો નીચો આવે છે. અમારે એક દીકરો હતો નોર્થ યોર્કમાં, મને સ્વામીજીએ સેવા આપેલી છે. તો ત્યાં એક દીકરાને સિચ્યુએશન એવી હતી કે ટ્રેડ સ્કિલમાં ફોલ થતો હતો. અમને કોઈને ખબર જ નહીં અને પેલા દીકરાએ અમને કીધું નહોતું. 2 વાર ડ્રો ગયા અને એની અંદર એનું IELTS આપીને બિચારો રેડી હતો, એને ખબર નહીં, એને પ્રોફાઇલ જ નથી બનાવી. 2 વાર ડ્રો ગયા ને પછી ખબર પડી કે સ્વામી મારું એકવાર ચેક કરો ને. મેં કીધું યાર તું અત્યાર સુધી કરે શું? તો કે યાર મને ખબર નથી કે આવું કંઈક હોય. તો દેટ્સ વાય ધીસ સેશન્સ આર ધેર. અમથા તમને બોલાવવા માટે નથી, તમને એજ્યુકેટ કરવા માટે આ સેશન છે. એનાથી કોઈને કંઈ ફાયદો નહીં થવાનો, તમને જ ફાયદો થવાનો. તો મેક શ્યોર કે આપણે પ્રોએક્ટિવ થઈએ, એના માટે જ આ સેશન છે. રૂલ્સ તો જોઈ લીધા, બધું જ જોઈ લીધું, પણ પછી આપણે પ્રોએક્ટિવ કેટલા થઈએ છીએ, એને એક્ઝિક્યુશનમાં કેટલું લઈએ છીએ, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો મેક શ્યોર કે તમે તમારી પ્રોફાઇલ એકવાર ઇવેલ્યુએટ કરાવી લો. પ્રોફાઇલ ઇવેલ્યુએટ કરાવી એટલે શું કે વાત કરવાની કે ભાઈ હું ઇન્ડિયાથી આવ્યો, બેચલર્સ મારા હતું અને એક્સપિરિયન્સ હતો. ઘણા લોકોને ગેપ હોય છે બેચલર્સ પછી, તો એજન્ટ હોય એમને અમથો હોય એક્સપિરિયન્સ ગાળી દીધો હોય તો એ ચાલે, બતાવેલું છે ને ફોર્મમાં તો ચાલશે. પણ ઘણા લોકોના કેસમાં એવું હોય બિચારાને કે બેચલર્સ કર્યું અને માસ્ટર્સે કરેલું હોય, પણ એજન્ટે માસ્ટર ખાઈ કાઢ્યું હોય કે માસ્ટર્સ ના બતાવાય, તમને વિઝા નહીં મળે. એ સિનારીઓસ પણ છે. તો એ સિનારીઓમાં વેસ કરાયેલું હશે તો વાંધો નહીં આવે, પણ વેસ નહીં કરાવો અને એની અંદર માસ્ટર્સ નહીં આવે તો પ્રોબ્લેમ થશે.
ઘણા ખરા કેસમાં છોકરાનું ખરેખર એક્સપિરિયન્સ છે, બધું જ છે, પણ એજન્ટે એક્સપિરિયન્સ જ નહીં બતાવ્યો. તો એ સિનારીઓની અંદર યુ કેન નોટ ક્લેમ દેટ એક્સપિરિયન્સ. સો મેક શ્યોર કે આપણે એવો એક્સપિરિયન્સ ક્લેમ ના કરીએ. મેક શ્યોર કે નવા સ્ટુડન્ટ્સ આવ્યા હોય પોતાના એજન્ટ સાથે અત્યારથી જ વાત કરી લે કે ભાઈ તું મારું એપ્લિકેશન ફોર્મ જે સ્ટડી પરમિટ વખતે ભર્યું છે એ પ્લીઝ તું મને મોકલી આપ, કારણ કે દેટ ડેટા સ્ટેઝ ઇન ટુ ધ સિસ્ટમ ફોર 10 years અને આઈ વુડ સે ફોર લાઈફ ટાઈમ. કારણ કે ઇમિગ્રેશન કેનેડા યુઝિસ GCMS એટલે ગ્લોબલ કેસ મેનેજમેન્ટ સિસ્ટમ. એ સિસ્ટમની અંદર વન્સ યોર ડેટા હેઝ બીન ફીડ, તમારી બાયોમેટ્રિક્સ આપેલી જ છે, એ બાયોમેટ્રિક્સના બેઝ ઉપર તમારો બધો ડેટા ગમે ત્યારે ઇમિગ્રેશન ઓફિસર ચાહે તમારું એક જ UCI હોય જે તમારા સ્ટડી પરમિટ ઉપર લખેલો છે, UCI મારે એટલે બધું બહાર આવે. એને સર્ચ કરવું હોય, ડિગિન કરવું હોય તો હી હેઝ દેટ એક્સેસ. એટલે આપણે એવું કંઈ નહીં કરવું કે જે એક્સપિરિયન્સ ના બતાવવા હોય તો તેલવાળું થવું. દેટ્સ ઓકે, આપણે બતાવવું નથી. રીઝન બિહાઇન્ડ કે પાસની અંદર 2-3 છોકરાઓ એવું કર્યું હતું ને એ લોકોને 5 વર્ષનો બેન વાગેલો છે. એટલે પ્લીઝ બધાને રિક્વેસ્ટ છે, ના ખબર પડે તો 5 વાર પૂછી લેજો. વી આર નોટ ગોઈંગ ટુ ચાર્જ યુ એનીથિંગ. અમને એટલું જ મેક શ્યોર કરવું છે કે તમે લોકો અને તમારા ફેમિલી શાંતિથી અહીંયા સેટલ થાય, કારણ કે એ પ્રબોધ સ્વામી મહારાજનું પહેલું મિશન છે કે અહીંયા જે દીકરાઓ આવે છે એ લોકોનું પહેલું કલ્ચર સચવાય અને સાથે સાથે એમની ફેમિલી સચવાય અને સાથે સાથે એ લોકોનું કરિયર અને PR પણ અહીંયા થાય. તો પ્લીઝ મેક શ્યોર કે તમે વાત કરો. રાઈટ. એક્સપ્રેસ એન્ટ્રીની અંદર there are 3 major programs. First is Canadian Experience Class, second is Federal Skill Worker, third is Federal Skills Trade Worker. તો these 3 programs એમાં પહેલો છે Canadian Experience Class. Canadian Experience Class એટલે શું? We will discuss it, બટ છતાં હું અત્યારે બ્રીફલી કહી દઉં કે જે પણ વ્યક્તિ અહીંયા સ્ટુડન્ટ ઉપર કેનેડા આવે છે, 1 yearનો વર્ક એક્સપિરિયન્સ અહીંયા લે છે, અથવા કોઈના સ્પાઉઝીસ હોય એ અહીંયા આવે છે, એ પણ અહીંયા 1 yearનો એક્સપિરિયન્સ લે છે Tier 0, 1, 2, 3ની જોબમાં. Tier 0, 1, 2, 3 એટલે 0 એટલે ટોપ મોસ્ટ પોઝિશન કે ભાઈ CEO છે, સિનિયર મેનેજર છે, વાઇસ પ્રેસિડેન્ટ છે. આપણો એવો ક્લાસ લાગવાનો છે નહીં. હું 14 વર્ષથી ટ્રાય કરું છું, નોટ પોસિબલ. રાઈટ. એટલે લાગે તો બહુ સારું, સ્વામીજીની કૃપા થઈ જાય તો વાંધો નથી. પણ Tier 0, 1 મેનેજરિયલ પોઝિશન્સ લાગતી હોય છે તો મેનેજરિયલ પોઝિશન્સ જોઈ લેવાની. 2 અને 3 એટલે ટેકનિશિયન્સ ઓર સુપરવાઇઝર્સ. જનરલ વર્ડમાં કહું છું, બટ દેર આર થાઉઝન્ડ્સ ઓફ જોબ પોઝિશન્સ. એના માટે NOC મેટ્રિક્સ છે. ખ્યાલ ના આવે કે મારી જોબ ટીયરમાં પડે છે કે નહીં, તો અહીંયાના કાર્યકર્તાઓને ફરીથી વાત કરવી કે આ સિચ્યુએશન છે, શું કરવું શું ના કરવું. રાઈટ. એટલે કે 1 વર્ષનો એક્સપિરિયન્સ હોય તો તમે કેનેડિયન એક્સપિરિયન્સ ક્લાસની અંદર તમે જઈ શકો. એટલે જ એનું નામ કેનેડિયન એક્સપિરિયન્સ ક્લાસ છે કે તમારો અહીંયા વર્ષનો એક્સપિરિયન્સ મિનિમમ જે છે એ છે. Federal Skill Worker એટલે for those people who are having experiences globally outside of Canada. કે ઇન્ડિયાની અંદર આપણા 2-3 વર્ષનો એક્સપિરિયન્સ હોય કે બીજી કોઈ કન્ટ્રીની અંદર એક્સપિરિયન્સ હોય જે Tier 0, 1, 2, 3માં ફોલ થતો હોય. મેનેજરિયલ એવું નહીં ચાલે કે ભાઈ મેં કેશિયરની જોબ કરી છે તો એ નહીં ચાલે, ભાઈ મેં બિઝનેસ કર્યો છે તો નહીં ચાલે, કારણ કે એક્સક્યુઝ મી, બિઝનેસ માટે there is another specific category, but self-employed income won't be considered. All of us are currently into Canadian Experience Class, most of us. FSW માં પણ આવે એટલે ફેડરલ સ્કિલ વર્કરમાં પણ આવે છે. ત્રીજો પોઈન્ટ આપણે કવર કરવાનો રહી ગયો, ફેડરલ સ્કિલ્સ ટ્રેડ વર્કર. જે પ્લમ્બર હોય, ફિટર હોય, વેલ્ડર હોય, મેકેનિકલ એન્જિનિયરિંગની ઘણી ખરી પોઝિશન્સ, રોબોટિક્સની ઘણી ખરી પોઝિશન્સ એ આની અંદર ફોલ થતી હોય છે. એટલે those NOC codes which falls from 7 to એટલે 7 થી જે સ્ટાર્ટ થતી હોય નોક્સ થી લઈને 9માં જે નોક્સ ફોલ થતી હોય એ મોસ્ટલી બધા આની અંદર ફોલ થાય. પણ અગેન આપણે એકવાર એ ટ્રાય કરી લેવો. કન્સ્ટ્રક્શનની જેની ફિલ્ડ હોય, સિવિલ એન્જિનિયરિંગની જે ફિલ્ડ હોય એ લોકો પણ આની અંદર ફોલ થતા હોય છે. તો મેક શ્યોર કે આપણે આપણી પ્રોફાઇલ ફરી વાર કહું છું, 10મી વાર કે ઇવેલ્યુએટ કરાવડાવીએ. બરાબર. IRCC in recent times has announced કે 6 કેટેગરીઝના ડ્રો થશે, as we discussed before. કે આ 6 કેટેગરી છે: હેલ્થ કેર ઓક્યુપેશન્સ, સ્ટેમ ઓક્યુપેશન્સ, ટ્રેડ ઓક્યુપેશન્સ, ટ્રાન્સપોર્ટ ઓક્યુપેશન્સ, ફ્રેન્ચ લેંગ્વેજ પ્રોફિશિયન્સી, એગ્રીકલ્ચર એન્ડ એગ્રી ફૂડ ઓક્યુપેશન્સ. તો આપણે મેક શ્યોર કરીએ કે આપણે શું એક્સપિરિયન્સીસ ઇન્ડિયા બતાવ્યા છે અને અહીંયા કયા એક્સપિરિયન્સમાં આપણે જઈ શકીએ છીએ. વી આર વેરી ફોર્ચ્યુનેટ. ધ રીઝન બિહાઇન્ડ દેટ ઇઝ કે આપણે એવી જગ્યાએ બેઠા છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ તો આપણે એના એપિટોમ ઉપર બેઠા છે કે આના સિવાય બીજી કોઈ અદ્ભુતમાં અદ્ભુત જગ્યા છે નહીં.
પણ એ રિયલાઇઝેશનનો સવાલ છે, એ પછી વાત કરીશું. સેકન્ડલી, કેમ સૌથી અદ્ભુત જગ્યા છે? કારણ કે મંદિર ઇઝ અ પ્લેસ વેર યુ ગેટ ટુ નો પીપલ ફ્રોમ each and every field. Now I belong to Mandir. I am into immigration. I am able to share you knowledge. Kapibhai is in IT. He is able to share his knowledge. કદાચ જે પણ ભક્તો અલગ અલગ ફિલ્ડના હશે એ અલગ અલગ ફિલ્ડના ભક્તો તમને ત્યાં મળશે. એમનાથી તમને નેટવર્કિંગ થશે, એનાથી તમને રેફરન્સ મળશે. આ કન્ટ્રીમાં રેફરન્સ વગર કશું ના થાય, રાઈટ? તો મેક શ્યોર એટલે પણ મંદિર આવવું જોઈએ. આધ્યાત્મિકતા તો વધારવાની જ છે. તમને ખબર નથી તમે ક્યાં બેઠા છો એનો ખ્યાલ પછી આવશે, પણ પોતાના સ્વાર્થ માટે થઈને પણ આવવું જોઈએ, જેનાથી આપણું પોતાના રેફરન્સીસ ક્રિએટ થાય. કાલે ઉઠીને તમે કંઈક પોઝિશન ઉપર હશો ને કપીભાઈને ફોન કરશો કે કપી અંકલ આઈ એમ ઇન ટુ ધીસ, તો હી ઇઝ ગોઈંગ ટુ હેલ્પ યુ આઉટ. તમારા રેઝ્યુમે બનાવવું હશે તો રેઝ્યુમેના સેમિનાર્સ થાય છે મંદિરની અંદર. કદાચ તમારા ફિલ્ડ સ્પેસિફિક રેઝ્યુમેસ બનાવવાના છે તો તમને હેલ્પ કરશે. કદાચ તમને કોઈ કોલેજમાં એડમિશન લેવાનું છે તો એના માટે હેલ્પ થશે. તમને કદાચ કંઈક ટેક્સેશન કરવાનું છે તો એના માટે પણ હેલ્પ થશે. તમે કોઈક લેંગ્વેજ શીખવાની એના માટે હેલ્પ. તમે એન્જિનિયરિંગમાં છો એના માટે હેલ્પ. તમે યુ નેમ ઇટ એન્ડ યુ હેવ ઇટ. એટલા માટે આપણે ફોર્ચ્યુનેટ છે. સો મેક શ્યોર કે આપણે પોતાની પ્રોફાઇલ ફરીવાર આપણા પોતાના કાર્યકર્તા સાથે તો ડિસ્કસ કરીએ છીએ, નોટ વિથ એવરીવન. દેન અહીંયા જે તમને મેજરલી કાર્યકર્તા હોય, જે તમારી સેવામાં નિમિત્ત બનતા હોય, કાં તો હાઉસની અંદર જે તમારા લીડર્સ હોય, સેવક હોય, એ બધાને વાત કરીએ, રાઈટ? એક્સપ્રેસ એન્ટ્રી, ધીસ ઇઝ ધ નેક્સ્ટ સ્લાઇડ. તો એક્સપ્રેસ એન્ટ્રી સિસ્ટમ કેવી છે, તો શું કરવાનું એની અંદર, શું હોય છે, શું નહીં? તો એક્સપ્રેસ એન્ટ્રી ઇઝ સમથિંગ અ પૂલ ઓફ પીપલ ઓર એપ્લિકેશન્સ. નેક્સ્ટ સ્લાઇડ. તો ધીસ ઇઝ હાઉ ઇટ ગ્રાફિકલી આવું તમને લાગે, પણ આવું કાર્ટૂન જેવું નહીં હોતું. એકચ્યુઅલી એવું હોય છે કે but yeah, this is graphical explanation for it so that people can know easily. But express entry is a system created by Immigration Canada back in 2014-15. અને પાછળ ઓછામાં ઓછા $1 બિલિયન સ્પેન્ડ કરવામાં આવ્યા છે આ સિસ્ટમ માટે. એટલે આ સિસ્ટમ ફેલ ના થાય એનું પણ એ લોકોએ ધ્યાન રાખવું જ પડે. અને એની અંદરથી એટલીસ્ટ $1 બિલિયન તો બહાર નીકળે પછી જ એને બહાર કાઢીએ એવું પણ એ લોકોએ ધ્યાન રાખવું પડે. એટલે અત્યાર સુધી નીકળ્યા નથી, એટલે ચિંતા કરવા જેવી છે નહીં. એક્સપ્રેસ એન્ટ્રી ચાલુ રહેશે. બટ સૌથી પહેલી વસ્તુ, જે પણ એલિજિબલ થતા હોય, ઇન્ડિયાથી ભલે વર્ષનો એક્સપિરિયન્સ હોય, બેચલર્સ હોય, ભલે 6 બેન્ડ જ આવેલા હોય, એલિજિબલ થતા હોય એટલે પ્રોફાઇલ મૂકી દેવાની, બનાવીને મૂકી દેવાની. દર વર્ષે પ્રોફાઇલ તમારી એક્સપાયર થાય ફરીથી રિન્યૂ કરી દેવાની. કેમ કહું છું? અગેન તમે એવી જગ્યાએ બેઠા છો કારણ કે આ પ્રભુ એવા છે જે અન્યથા કરતુમ શક્તિ વાપરીને ચકલી સારું બ્રહ્માંડ ડુબાડે. કોક ભગત ભજન કરતો હોય કે એ મહારાજ મારું પીઆર વહેલું થાય, એના માટે પોઈન્ટ નીચે લાવે, તો એની અંદર આપણને વસવસો ના રહી જવો જોઈએ. આવું થયેલું છે એટલે કહું છું. બેક ઇન 2020 કોવિડ હિટ થયો. સ્વામીજીએ સમૈયા અને સભા કેમ ઇમ્પોર્ટન્ટ, કપીભાઈ તમને કહેતા હોય, કૃણાલભાઈ તમને કહેતા હોય, વર્ણીભાઈ કહેતા હશે, પરીક્ષિતભાઈ કહેતા હશે, બધા જે કુલદીપભાઈ છે, બધા જે કાર્યકર્તા છે તમને કહેતા સભામાં આવજે, હા સ્વામીજી પધારવાના, પ્રબોધ સ્વામી મહારાજ પધારવાના, એના એક દર્શનથી મેર પડી જશે કે તમે આવો, તમે આવો, તમે આવો, એ તમને બધાને કહેતા હશે. એનો શું ફાયદો એ કહું તમને. આપણે તો પ્રેક્ટિકલ ફાયદો જ જોવાનો. આધ્યાત્મિક તો ખબર નહીં, જઈને અક્ષરધામમાં તમને બધા, મને ખ્યાલ છે હું અક્ષરધામમાં જ જવાનો કારણ કે પ્રભુ એવા છે, પણ કદાચ ના ખ્યાલ આવતો તો આપણે પ્રેક્ટિકલ ફાયદો તો જોઈએ. તો પ્રેક્ટિકલ ફાયદાની વાત કરું તમને. 2019માં હરિપ્રસાદ સ્વામીજી મહારાજ લાસ્ટ ટાઈમ કેનેડાની ધરતી ઉપર પધાર્યા. ત્યારે બધા દીકરાઓને 2020નો આપણો ઇન્ડિયામાં બહુ મોટો સમય હતો. તો એના માટે સ્વામીજી ખાસ ઇન્વિટેશન આપવા માટે 87 યર્સની ઉંમરે પણ અહીંયા પધાર્યા. તો સ્વામીજીએ એ વખતે સંતોએ પ્રાર્થના કરી કે સ્વામી પીઆર માટે, એ વખતે આ એક્સપ્રેસ એન્ટ્રીનો ડ્રો ચાલતો હતો 480s 490sમાં. તમે લોકો તો બહુ ખાંટું કહેવાય કારણ કે 460sમાં તમે રમો છો, તમારા હલતા નહીં એટલે બહુ અદ્ભુત કહેવાય, પણ ત્યારે 480s 90sમાં અમે હલી ગયા હતા. તો બધાએ પ્રાર્થના કરી સ્વામીજી હવે બધા દીકરાઓ, તો કે જે દીકરાઓ ખાલી સમયમાં આવવાનો સંકલ્પ કરશે, ખાલી સંકલ્પ એટલે કે હું જઈશ. સભામાં બેઠા હોય આમ અને સ્વામીજી બોલી જાય પ્રબોધ સ્વામી કે સમયમાં આવીશ, તો કે હા આવીશ. એવો સંકલ્પ, ગયા ના ગયા એ તો બાજુમાં, એવો સંકલ્પ કરશે. એ બધાનું પીઆર આમ હાથ અથર કર્યા, બરાબર. એ વખતે બધાને એમ લાગે કે નવા છોકરા હોય એમ ના કે હું 490નો ડ્રો છે, 8777 લાવવાના, શું મગજ ખરાબ કરે છે આ માણસ, એવું થાય ને, ઘણી વખતે થાય. કેમનું પીઆર થશે?
એક્સપિરિયન્સ ગેઇન નહીં થતો, આ નહીં થતું, તે નહીં થતું. હાઉ વુડ આઈ ગેટ PR? સ્વામી, કોવિડ હિટ થયો. કોવિડ હિટ થયા પછી જેને પ્રોફાઇલ બનાવી હશે, મેં પ્રોફાઇલ કેમ બનાવી એના માટે આ વાત છે, અને આ પ્રસંગે એના માટે જ છે. અને બીજું સ્વામીજીની સુપ્રીમસી. પ્રોફાઇલ જેને બનાવી એના માટે સ્વામીજીએ 75નો ડ્રો આપ્યો હતો 2020ની અંદર. 75નો ડ્રો. 75નો ડ્રો એટલે ઇન્ડિયાથી તમે કેજી કરીને આવ્યો હોય ને તોય તમે અંદર આવી જાઓ. અંગૂઠા ચાપ હોય ને તોય આવી જાઓ તમે. 75નો ડ્રો. કારણ કે એજ અને તમારા ખાલી 2-3 વસ્તુઓ ભેગી કરો ને તોય 75 પોઈન્ટ થઈ જાય. એ 75ના ડ્રોની અંદર ઇમિગ્રેશન કેનેડા આઈ ગેસ કોલ્ડ 37,000 પીપલ. 37,000. મોટામાં મોટો ડ્રો ઇમિગ્રેશનની હિસ્ટ્રીનો. કારણ કે ઇમિગ્રેશનને જોઈતા હતા હવે $2,000 CERBમાં આપ્યા, રિકવર કેમ ના કરવા? તો 37,000 જણને મલ્ટીપ્લાય બાય 1,080 એટલી એપ્લિકેશન ફીસ ભરવાની ને, તો 37,000 જણને PR આપ્યું એક જ દિવસમાં. જેને પ્રોફાઇલ નથી બનાવી એ બિચારા રડ્યા. યાર કે યાર મને કપિભાઈએ કીધું હતું કે પ્રોફાઇલ બનાવી દે, પણ મેં ના બનાવી. મને કૃણાલભાઈએ કીધું હતું, મને વનીભાઈએ કીધું હતું, મને બધા કાર્યકર્તાએ કીધું હતું, મને કલ્પેશભાઈ કઈ થાકી ગયા, વાળ ખેંચીને થાકી ગયા કે ભાઈ તું બનાવે, પણ મેં ના બનાવી. તો શું થયું? PR ના આવ્યો. પછી રડ્યા. તો ભગવાન કે ચલ ડોન્ટ વરી, તે સંકલ્પ કર્યો તો આઈ વિલ ગીવ યુ અનધર ચાન્સ. એટલે TR to PR બહાર કાઢ્યું. એટલે IELTS આપીને રાખવાની. એ વખતે બધા IELTS માટે દોડ્યા કે IELTSની ડેટ લઈ લેવા, ડેટ લે, પણ ડેટ જ ના મળે સ્વામી. 3-3, 4 બધું આખી દુનિયા IELTS લેવા બેસી ગઈ હતી એ વખતે. એટલે અહીંયા IELTS IDP નો કોઈ પ્રોફાઇલ જ ના ખુલે સ્વામી. તમારાથી ડેટ જ ના લેવાય. અત્યારે યુએસની ડેટ માટે ક્યાં $200 આલવા પડે, તોય નહીં મળતી. હું પોતે ટ્રાય કરું છું, ભલે હું ઇમિગ્રેશન, પણ મને US વાળા વિઝા નહીં આપતા. આઈ એમ વેરી સિલેક્ટેડ ચોઝન વન વિથ ધેમ ટુ. એટલે US વાળા મારી જો બહુ હેરાનગતિ કરે છે. હું 8 વાર રિફ્યુઝ થયો છું US જોડે. કારણ કે હું પહેલી વાર, જો આ નાનો પ્રસંગ કહું, ફની છે, હું 12મા પછી જેમ બધા દીકરાઓ હોય, જવાનીનો જોશ હોય, કંઈક કરી બતાવવાની ઈચ્છા હોય, મિલિયનેર થવું હોય, 1-2 બુકે વાંચેલી હોય ચેતન ભગતની કે કોકની, રાઈટ? તો એ વખતે જોશ હતો, એકાદો પિક્ચર જોઈ લીધું હોય લક્ષ્ય બક્ષર જેવું કે આ તો પહાડ ચડી જ જઈશ, તો એવો જોશ હતો. તો આપણે ગયા યુએસના, સેટ આપેલી હતી, ન્યુયોર્ક પેલી NYITમાં એડમિશન હતું. મેં કીધું આપણે સેટ છે, આપણને વિઝા ના મળે એવું બને જ નહીં. તો કેમ વિઝા નહીં મળતા એનું કારણ કહું છું. તો ત્યાંમાં કન્સલ્ટન્સીના બીજા 2-3 છોકરાઓ પણ હતા. એ લોકો 5-5 બેન્ડવાળા, અને એ લોકોને મેં કીધું હા તમે, આપણને સત્સંગનો તો એ વખતે પ્રભુ મળ્યા નહોતા, એટલે એક ટોપ ઓફ ધ નોચ લેવલ ઉપર આપણે ઉડતા હતા, મસ્ત Cloud9 ઉપર. જ્યારે જો ત્યાં રેડબુલ પીધેલી જો એવું લાગે. તો એ ટાઈમની અંદર પછી એક છોકરી બાજુમાં બેઠી હતી અમારા કન્સલ્ટન્સીની, એકદમ GJ2 મહેસાણાથી. ખબર જ ના પડે એને. મેં કીધું આન તો નહીં મળે, જે હોય માફ કરજો, પણ એવું હોય છે તો શું કરું. બટ એકદમ GJ2, એને ખબર જ નહીં. તો મેં કીધું યાર આને તો નહીં જ મળે. એન્ડ શી કેમ. તો એનો જે ઓફિસર મારો હતો એને જ લીધી એનું ઇન્ટરવ્યૂ. મારા કરતાં પહેલાં એનું હતું. તો બહાર આવી, થઈ ગયું પણ કે હા મળી ગયા. મેં કીધું આન મળે તો આપણને મળે જ. એ જ ઇન્ટરવ્યુઅર જોડે મારો નંબર આવ્યો. મારા બેટાએ મારું ઇન્ટરવ્યૂ, પણ યુઝ્યુઅલી US ઇન્ટરવ્યુઝ આર 1 minute 2 minutes. માય ઇન્ટરવ્યૂ લાસ્ટેડ ફોર 15 minutes. એને મને બધું જ પૂછી લીધું, જેમ કે હું ત્યાં ન્યૂ જર્સીમાં રહેતો હોય ને એવી રીતના. એને મને બધું જ પૂછ્યું, મેં બધો જ જવાબ આપ્યો. અને પછી એકદમ જ એને એવું થયું કે યુ નો વોટ, આઈ ડોન્ટ થિંક સો યુ વિલ કમ બેક. હું કેમની વાત કરે જ ભાઈ. એટલે મારે ને એના આર્ગ્યુમેન્ટ થઈ. એમાં કકરાટ એટલા લેવલ ઉપર થઈ ગયો કે ગાળાગાળ થઈ ગઈ અમારા બે વચ્ચે. અને એ લોકો પછી મને બહાર મૂકવા આવ્યા. સિક્યોરિટી, યસ, that's what happened. Actually this is what happened. મને યુએસની સિક્યોરિટી છે ત્યાં, કન્સલેટ જનરલ 7-8 ભુલાભાઈ પાર્ક છે ને, હજુ યાદ છે મને. તો ત્યાં એ લોકો મને મૂકવા આવ્યા હતા બહાર. મારા પપ્પાને એ બધા જોવે કે આટલા બધા જોડે કેમ આવે છે. એમને એમ કે છોકરો લઈને આવશે. 1.5 લાખનું દેવું કર્યું હતું એ ટાઈમમાં એમને બિચારાએ. એને પછી મને કે શું થયું. મેં કીધું પપ્પા આમ મૂકવા આવે એટલે સમજી જાઓ તમે. તો આવી રીતના મારા યુએસના વિઝા રિફ્યુઝ થાય. ત્યારથી લઈને અહીંયા આવ્યો ત્યાં સુધીને હું એ લોકોનો બહુ ફેવરેટ છું, દાળમાં રાખ્યો છે. બટ લાસ્ટ ટાઈમ મેં 2015માં એપ્લાય કર્યા હતા. પછી મેં કીધું હવે રવા દો, હવે નહીં કરું, શાંતિથી કરીશું સિટીઝનશીપ. કહ્યું હું સિટીઝનશીપ માટે એલિજિબલ છું, પણ એપ્લાય એટલે નહીં કરતો કારણ કે OCIના રૂલ્સ ઇન્ડિયામાં જમીનો થોડીક 2-3 વસ્તુઓ ચાલતી હોય તો એની અંદર લફડું થાય. એટલે OCI લેવું નહીં અત્યારે. હવે યુએસના હવે એના વગર હવે હ્યુસ્ટનમાં સમય યોજે. મેં કીધું હવે આ વખતે ટ્રાય કરીએ કે કદાચ મહારાજ ગોઠવી કાઢે.
તો એના માટે ડેટ લેવાનો ટ્રાય કરું, ડેટ જ નહીં મળતી. $200 આપ્યા એક જણને, હું ભાઈ લઈ આલ, પણ હજુ ડેટ આવતી નથી. આ દીકરો છે ને અહીંયા બેઠા જો, આ ભાઈ, એમને એકચ્યુઅલી ગયા વર્ષે સ્વામીજીનો સમય હતો તો છેક વેન્કુવર ગયા હતા. આવો ખપ હોવો જોઈએ સ્વામીજીને રાજી કરવાનો કે વેન્કુવર એમને ડેટ મળી તો વેન્કુવર જઈને પણ યુએસના વિઝા લઈને આવ્યા કે મારે સમય આમ જવાનું ને એટલા માટે. તો આપણે આવા ભક્તોની વચ્ચે બેઠા છે. બટ કહેવાની વાત એ કે IELTS ને એક્સપ્રેસ એન્ટ્રીની પ્રોફાઇલ એટલે બનાવીને રાખવાની, કારણ કે જ્યારે ભગવાન આપણા માટે કંઈક કરવા માંગતા હોય, કાં તો કોઈક દીકરાની પ્રાર્થના સાંભળતા હોય, પણ આપણે આપણા કાર્યકર્તાનું ના સાંભળતા હોઈએ, કે આપણા લીડર્સનું ના સાંભળતા હોય, કે આપણાથી કોઈક થોડાક આગળ છે એનું ના સાંભળતા હોય, તો આ સિચ્યુએશન્સ ફેસ કરવી પડે. અને એની અંદર મારો પોતાનો ભાણ્યો જ્યારે TR to PR હોય ને, હું એને 1 વર્ષથી કહેતો કે બેટા તું IELTS આપી દે, મામા ડ્રો તો જો, હું 12મા પછી આવ્યો છું, ના મેર પડે, ના મેર પડે. હમણાં વર્ક પરમિટ પતવાના આરો આવી ગયો છે, હવે LMI વધવા જશે, કાં તો આ કરવા જશે, તે કરો. ત્યારે હું કહેતો તો એને ના આપી. IELTS ની એક્ઝામની ડેટ લીધા પછી પણ સુપર ખાંટું માણસ, મારો ભાણો એટલે હોય જ, એક્ઝામમાં એ મારી જેમ લેટ પહોંચ્યો તો પેલા લોકો એટલે એક્ઝામમાં ના બેવા દીધો. તો ડેટ મળેલી જય સ્વામિનારાયણ. મેં હું યાર તને ખબર પડે છે તો ફરી વાર ડેટનો ટ્રાય કર્યો. બધાને એમ હતું TR to PR ફરથી આવશે, પણ આ બધી ઓપોર્ચ્યુનિટીઝ વન્સ ઇન અ લાઈફ ટાઈમ જ હોય. એવી જ રીતના આવો જે જોગ મળ્યો છે પ્રભુનો, એ પણ વન્સ ઇન અ લાઈફ ટાઈમ જ હોય, વારે ઘડીએ ના મળે. પ્રબોધ સ્વામીના દર્શન વારે ઘડીએ ના હોય, એટલા માટે એ દર્શન કરવા માટે આપણને કાર્યકર્તા કહે ત્યારે ખાસ આવું. બટ વીલ સ્ટીક ટુ ધ એક્સપ્રેસ એન્ટ્રી. તો એક્સપ્રેસ એન્ટ્રીની અંદર આપણે પહેલી આપણી પુલની અંદર પ્રોફાઇલ મૂકવી પડે. ધેટ્સ અ સિમ્પલ ફોર્મ, એ ભરવાનું છે. તમારા વર્ક એક્સપિરિયન્સીસ, તમારી IELTS અને વેસ વગર તમારી એક્સપ્રેસ એન્ટ્રી પ્રોફાઇલ નહીં બને. વેસ વગર તમે બનશે, પણ એમાં એજ્યુકેશનના પોઈન્ટ્સ નહીં મળે અગર ઇન્ડિયાનું એજ્યુકેશન ક્લેમ કરવું હોય તો. 12મા પછી જે આવ્યા છે એ લોકોને કંઈ ફાયદો નથી વેસ કરાવવાનો, એટલે દેટ્સ ઓકે, એ લોકોએ કરાવવાની જરૂર નથી. પણ જે ગ્રેજ્યુએશન કે માસ્ટર્સ પછી આવ્યા છે એ લોકો ખાસ વેસ કરાવી દે. એની વેલિડિટી ઇઝ ફોર 5 years. જે લોકો બેચલર્સ 3+2માં આવ્યા હોય, કે બેચલર્સ 3 વર્ષનું અને માસ્ટર્સ 2 વર્ષનું, એવા પણ કેન્ડિડેટ્સ હોય તો અહીંયા કન્સિડર માસ્ટર્સ નથી થતું, તો એના માટે આઈકાસ કરાવે. દેર આર 5 or 6 ડિફરન્ટ ECAs, એટલે એજ્યુકેશન ક્રેડેન્શિયલ અસેસમેન્ટ માટેની જે કમિટીઝ હોય, એવા 5 કે 6 ડિફરન્ટ ECAs છે. તેમાંથી વેસ એટલે વર્લ્ડ એજ્યુકેશન સર્વિસીસ, આઈકાસ, પછી ICES, યુનિવર્સિટી ઓફ ટોરોન્ટો, એ બધી ઘણી બધી જગ્યા છે. તો એમાં આઈકાસની અંદર તમારું ગ્રેજ્યુએશન છે 3+2 વાળા, એ લોકોને પણ માસ્ટર્સ ઇવેલ્યુએટ કરે છે. તો એકવાર પ્લીઝ અગેન ફરીવાર તમારી પ્રોફાઇલ ઇવેલ્યુએટ કરાવો અને ખબર પડે. એન્જિનિયરિંગ વાળા જે બેચલર્સ હોય માસ્ટર્સ હોય એ લોકોને પ્રોબ્લેમ નહીં, કારણ કે 12+4+2 હોય, રાઈટ. કાં તો MCA BCA વાળા હોય એ લોકોને વાંધો નહીં, કારણ કે 3+3 હોય, રાઈટ. તો ઇન ધેટ સિનારીઓ એક્સપ્રેસ એન્ટ્રીની અંદર પ્રોફાઇલ બનાવવા માટે પહેલી IELTS જોઈએ. IELTS વગર પ્રોફાઇલ નહીં બને, કે સેલ્પીપ કે PTE કોર, વોટ એવર ઇટ ઇઝ, રાઈટ. અને તમે બાયલિંગ્વલ થવા માંગતા હોય તો ટેફ માટે તમારે ફ્રેન્ચની અંદર મિનિમમ, જેમ IELTSમાં 5 બેન્ડ લાવવાની વાત હોય, CLB 5, એવી રીતના એની અંદર પણ NCLC 5 લાવવાની છે, એટલે IELTSના 5 બેન્ડ જેવું લેવલ, રાઈટ. સો એના વગર પ્રોફાઇલ નહીં બને. પ્રોફાઇલ બનાવ્યા પછી એ પુલમાં વર્ષ સુધીને રહેશે. ઇન બિટવીન ધ પીરિયડ કોઈ પણ ડ્રો થાય છે અને તમારી પ્રોફાઇલ પિક થઈ જાય છે તો યુ વિલ બી ગેટિંગ ઇન્વિટેશન ટુ અપ્લાય. એ IT આવ્યા પછી તમારી પાસે 60 days હોય છે ટુ અપ્લાય. ઇન સમ કેસીસ 90 days. અગર ઇમિગ્રેશનને કોઈક વાર એમને હમણાં જ રિસેન્ટલી એ લોકોથી પ્રોબ્લેમ થઈ ગયો હતો કે દે વર નોટ એબલ ટુ, એમને સિસ્ટમમાં ઇસ્યુ આવ્યો હતો, તો એના લીધે 120 days પણ આપેલા. બટ યુઝ્યુઅલી ઇટ ઇઝ 60 days. એની અંદર પછી આપણે જે એક્સપિરિયન્સ ક્લેમ કર્યો હોય, કે સે ફોર એક્ઝામ્પલ મેં ક્લેમ કર્યું છે કે હું બેચલર્સ છું, પછી મારા IELTSમાં આટલા છે, પછી મારે વર્ક એક્સપિરિયન્સ આટલો છે, આ લેવલનો છે, આ જગ્યાનો છે, એટલે એના ડોક્યુમેન્ટ્સ ત્યારે માગે. એટલે ત્યારે પછી ડોક્યુમેન્ટ સબમિટ કરીએ એન્ડ વિધિન 6 months વી ગેટ ધ PR ઓર વોટ એવર ધ રિઝલ્ટ્સ, રાઈટ. સો મેક શ્યોર કે એક્સપ્રેસ એન્ટ્રી પ્રોફાઇલ એક્યુરેટ હોય. એના માટે પણ પ્લીઝ ચેક કરાવી લેવું. આપણે અહીંયા જે પણ કાર્ય કરતા હોય એવરીવન નોઝ ઇટ, એટલે એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ગોઈંગ ટુ ધ નેક્સ્ટ સ્લાઇડ. ઇટ ઇઝ અબાઉટ કેનેડિયન એક્સપિરિયન્સ ક્લાસ, કે એક્ઝેક્ટલી શું છે. કેનેડિયન એક્સપિરિયન્સ ક્લાસ ઇઝ અ PR પ્રોગ્રામ કે જેની અંદર તમે 1 વર્ષ અહીંયા કામ કરો, એટલે મિનિમમ 30 hours a week. તો વર્ષ તમારે કામ કરવાનું છે Tier 0, 1, 2, 3ની જોબમાં. સબવેમાં કેશિયર હોય તો નહીં ચાલે. સબવેમાં કામ કરતા હોય તો ઓનરને પૂછો, તું મને સુપરવાઇઝર લખી આપીશ? એ હા પાડે તો ચાલશે. મેનેજર લખી આપે તો ચાલશે. ટીમ હોર્ટન્સમાં સેમ વસ્તુ, ગેસ સ્ટેશનમાં પણ સેમ વસ્તુ.
જે સારી જોબ્સ કરે છે, જે સે ફોર એક્ઝામ્પલ ઓફિસમાં છે, તો એ લોકોએ કહેવાનું કે ઓફિસ કોઓર્ડિનેટર છે, ઓફિસ મેનેજર છે કે સુપરવાઇઝર છે, એ બધી પોઝિશન તમે મને આપશો. જે પણ પોઝિશન તમે ટેકનિકલ જોબ્સની અંદર હો કે મેકેનિકલમાં હો કે ભાઈ ટેકનિશિયનની જોબ હોય, તો એની અંદર પણ એકવાર પૂછી લેવું કે ભાઈ આ પોઝિશન વેલિડ છે કે નથી. તો જ એક્સપિરિયન્સ એમાં ગેઇન કરીએ તો વધારે સારું. હું એમ નહીં કહેતો કે જોબ છોડ દો, બટ ટ્રાય આઉટ કે તમને એનઓસી ટિયર 1, 2, 3ની જોબ મળે. 0 હું વાત જ નહીં કરતો, એ આઉટ ઓફ ધ રીચ છે, રાઈટ. મિનિમમ 1560 આવર્સ જોઈશે. ઘણા છોકરાઓ મને ક્વેશ્ચન પૂછે છે કે મારા 1560 કલાક થઈ ગયા, 6 મહિનામાં જ થઈ ગયા, શું સભા અને શું બધું, રવા દો, ઓવર ટાઈમ કરો, 1560 કલાક ઊભા કરો, PR મૂકી દો. એવું નહીં પોસિબલ. વરસ થવું જ જોઈએ, અને વરસ એ જોબની અંદર હોવું જ જોઈએ, જે પોઝિશનની અંદર હોય. કોઈ પણ પોઝિશન હોય, ટિયર 0, 1, 2, 3ની, પણ વરસ થવું જોઈએ. વરસ જોબ નહીં હોય અને 1560 કલાક હશે તો નહીં ચાલે, પણ વરસ હશે અને 1560 કલાક હશે તો ચાલશે. મિનિમમ એટલી રિક્વાયરમેન્ટ છે. 3-4 અલગ અલગ જોબ કરતા હો તમે, સે ફોર એક્ઝામ્પલ એક જગ્યાએ 20 કલાક આપે છે, એક જગ્યાએ 10 કલાક આપે છે, એને ભેગું કરીને આપણો 1560 કલાક થતા હોય, વરસ થતું હોય તો ચાલે. સે ફોર એક્ઝામ્પલ તમે જોબ જોઈન કરી, વર્ક પરમિટ ઉપર આવ્યા પછી એક્સપિરિયન્સ આની અંદર જે પણ કેલ્ક્યુલેટ થાય છે એ જે દિવસથી તમારી વર્ક પરમિટ આવી એ દિવસથી ગણાશે. PGWP આવે એ દિવસથી. તમે કહેશો કે સ્ટુડન્ટમાં 40 કલાકનો ટાઈમ હતો અને એ ટાઈમે મેં જોબ કરી છે, તો એ એક્સપિરિયન્સ ગણાશે? તો કે નહીં ગણાય કેનેડિયન એક્સપિરિયન્સ ક્લાસમાં. બટ યા દેટ વુડ એડ અપ ટુ ફેડરલ સ્કિલ વર્કર. કેનેડિયન એક્સપિરિયન્સ ક્લાસમાં નહીં ગણાય, બરાબર. બીજી વસ્તુ કે તમે 3-4 અલગ અલગ જોબ કરો છો. સે ફોર એક્ઝામ્પલ 4 મહિના પહેલાં અલૌકિકભાઈ મારી વર્ક પરમિટ આવી અને મને પહેલી જોબ મળી. સે ફોર એક્ઝામ્પલ હું સબવેમાં જતો અને આઈ કન્ટિન્યુડ ઇટ એઝ અ સુપરવાઇઝર. પહેલાં એ મને લખીને આપી દીધું, ડોક્યુમેન્ટ આપી દીધા, પે સ્ટબ્સ છે, લેટર્સ છે, બધું છે, ફેર ઇનફ, વી આર ગુડ ટુ ગો. એના પછી મને કદાચ એક સરસ જોબ મળી ગઈ રેફરન્સથી, સારી જોબ મળી ગઈ, ઓફિસની અંદર મેનેજરની પોઝિશન મળી ગઈ. એ જોબ કરી 3-4 મહિના, એની અંદર મેં લેથાર્જિસિટી બતાવી અને મને ફાયર કરી નાખ્યો, લે ઓફ કરી નાખ્યો. કાં તો કંઈક કારણોસર માર્કેટ ડાઉન થયું ને એ લોકોએ લે ઓફ કરવો પડે, લે ઓફ કરી નાખ્યો. એ જોબ પણ ગણાશે. એના પછી ફરીથી હું સબવેમાં આવી ગયો, કાં તો ટીમ હોર્ટન્સમાં, કાં તો ગેસ સ્ટેશનમાં, ત્યાં સુપરવાઇઝરની જોબ કરી, એ પણ ચાલશે. એટલે 4-4 મહિનાના 3 એક્સપિરિયન્સ હોય તો પણ ચાલે, એક મહિનાના 12 એક્સપિરિયન્સ હશે તો પણ ચાલે, બટ મેક શ્યોર એના બધા એવિડન્સીસ હોય. હું એવું ઈચ્છા જ નહીં રાખતો કે એક મહિનાના 12 હોય, તો અદ્ભુત કહેવાઓ તમે. અને એવું કરો તો ખાસ કહેજો, અમે પ્રસંગ કહીશું. બરાબર. પણ પ્લીઝ મેક શ્યોર કે આપણે જે પણ જોબ કરીએ છીએ, સબવેમાં જોબ કરતા હોય અને કદાચ આપણને આઈટીની સારી જોબ મળી ગઈ છે. વેલ, અકોર્ડિંગ ટુ ધ લો, IRCCના લો પ્રમાણે PGWP ઉપર આવેલા વર્ક એક્સપિરિયન્સને જ કન્સિડર કરવામાં આવે છે. બટ ઇન પાસ્ટ કેસીસ ઘણા ખરા એક્સપિરિયન્સીસ જે એપ્લાઇડ સ્ટેટસ ઉપર, જેમ કે તમે સ્ટડી પરમિટ ઉપર હોય અને પછી PGWP એપ્લાય કરો છો અને પછી યુ કેન એકચ્યુઅલી ઓફિશિયલી વર્ક, અને એ સિચ્યુએશનમાં તમને એક ડોક્યુમેન્ટ આવે છે વર્ક પરમિટ એપ્લાય કર્યા પછી કે જ્યાં સુધી વર્ક પરમિટ નહીં આવતી ત્યાં સુધી તમારી પાસે આ છે, યુ કેન વર્ક ઓફિશિયલી. એ સિનારીઓમાં યુ કેન કન્સિડર ઇટ. પણ બાકી કોઈ એના ઉપર રિલાય થઈને 3 વર્ષનો એક્સપિરિયન્સ કાઉન્ટ કરતો હોય, એને હું રેકમેન્ડ કરીશ કે એવું ના કરે. કરશે, ઇમિગ્રેશન એક્સેપ્ટ કરી લેશે તો વાંધો નથી, પણ અકોર્ડિંગ ટુ રૂલ બુક ઇટ ઇઝ સપોઝ ટુ બી ફ્રોમ PGWP. એટલે એ બહુ ગ્રે એરિયા છે, પણ એમાં ઘણા ખરા લોકોને અપ્રુવલ્સ પણ મળ્યા છે અને ઘણા ખરાને રિજેક્શન્સ પણ મળ્યા છે. એટલે વી મેક શ્યોર કે આપણો જે ઓથેન્ટિક ટાઈમલાઈન હોય એને કન્સિડર કરીને જ વિઝન રાખીએ. એવું કન્સિડરેશન શેકચલ્લીવાળું નથી કરવું કે ભાઈ મારી જોડે આજથી 10 વર્ષ પછી 10 કરોડ હશે એટલે હું અત્યારથી ઇન્વેસ્ટમેન્ટ કરવાનું ચાલુ કરી દઉં, આ ઘરની જમીન લઈ લો, ઘર બાંધવાનું ચાલુ કરું ને ઇવેન્ચ્યુઅલી ખબર પડી કે કશું જ નહીં. એવી વાત જ નહીં કરવાની. એટલે આપણે મેક શ્યોર કરીએ કે જે ઓથેન્ટિક વર્ક એક્સપિરિયન્સ છે એને જ કન્સિડર કરીએ, રાઈટ. Third thing is you can work as many part-time jobs as long as you are meeting 1560 hours and 1 year benchmark, it's good. Full-time work at more than one jobs, as I said, 4, 5, 6, 7, 10 જેટલી જોબ કરવી હોય કરો, પણ 1 yearનો full-time work experience હશે NOC 0, 1, 2, 3માં, તો you'll be good. Have gained your work experience by working in Canada while under temporary residence status with authorization to work. That means કે તમે PGWP ઉપર હોવ, કાં તો પછી ઓપન વર્ક પરમિટ જે સ્પાઉસીસ હોય ઓપન વર્ક પરમિટ ઉપર હોય, LMIs ઉપર હોય, એ લોકો ક્લોઝડ વર્ક પરમિટ ઉપર હોય,
એ બધાના વર્ક એક્સપિરિયન્સ કન્સિડર થશે, બટ જે સ્ટુડન્ટમાં કરેલો કન્સિડરેશનમાં નહીં લેવાય. યસ સર. હા, ઇટ્સ નોટ નેસેસરી. અગેન ઇટ્સ અ રીલી ગુડ ક્વેશ્ચન કે તમારા કોન્ટ્રાક્ટ જોબ્સ હોય 3-3, 4-4 મહિનાની, 2-2, 3-3 જોબ્સ હોય, દેટ ઇઝ ફાઇન, બટ મેક શ્યોર કે તમને જે સ્પેસિફિક લેટર્સ આપવાના હોય, લેટર એટલે કે કન્ફર્મેશન ઓફ એમ્પ્લોયમેન્ટ, જેની અંદર તમારા સ્પેસિફિક આવર્સ, તમારી જોબ ટાઇટલ, તમે કેટલો પગાર તમને આપી રહ્યા છે અને તમારી જોબ ડિસ્ક્રિપ્શન હોય તો દેટ્સ નોટ અ પ્રોબ્લેમ. અને એના પે સ્ટબ્સ, પ્લીઝ આપણને જે પે સ્ટબ્સ મળીએ છે, આપણે ઘણી વખતે, હું પોતે એવું કરતો હતો કે બેગમાં રહી જાય, પછી કચરામાં બેગ જતી રહે. જય સ્વામિનારાયણ. પ્લીઝ પે સ્ટબ્સ રાખો, કારણ કે એ એવિડન્સ છે કે તમે જોબ કરી છે. ઘણી વખતે આપણને એવું હોય કે એડીપીમાં ઓનલાઈન હશે જ ને, પણ કોઈક સોફ્ટવેર એ થઈ ગયું તો ઇટ્સ બેટર ટુ ઓલવેઝ ડાઉનલોડ ધોઝ pay stubs, put it in one folder, કાં તો ગૂગલ ડ્રાઈવ પર મૂકી દો. ઇટ્સ ઓલવેઝ ગોઈંગ ટુ બી ધેર. તો મેક અ ગુડ હેબિટ ઓફ હેવિંગ અ ફાઇલ કેસ મેનેજમેન્ટ. તો ફાઇલ મેનેજમેન્ટ સિસ્ટમ તમારી હોય સારી, તો એનાથી તમને આજથી 10 વર્ષ પછી હું શું કરતો હતો એનો જવાબ મળશે. કારણ કે સ્પાઉઝલ સ્પોન્સરશિપ, તો PR થઈ ગયા અને પછી મમ્મી પપ્પાએ કીધું કે લગ્ન કરી લઈએ, તો કરવા ગયા તમે, પછી સ્પાઉઝની ફાઇલ મૂકશો તો 5 વર્ષ સુધી તમે પાસ્ટ 5 યર્સની અંદર તમે કઈ કઈ જગ્યાએ કામ કર્યું છે, કેટલી સેલરી હતી, એ બધા ડોક્યુમેન્ટ્સ માગે છે, એટલે ક્વેશ્ચન્સ માગે છે. તો એ વખતે આપણી જો પે સ્ટબ્સ નહીં હોય તો આપણે શું બતાવીશું? સો વી નીડ ટુ મેક શ્યોર દેટ T4s, નોટિસ ઓફ અસેસમેન્ટ ને એ બધું, ચલો T4 ને નોટિસ ઓફ અસેસમેન્ટ ઓનલાઈન હોય CRAમાં, ઘણા લોકોને તો CRAના એકાઉન્ટે નથી હોતા. જે સ્ટુડન્ટ્સ નવા આવ્યા હોય એ લોકોને બેનિફિટ્સ મળતા હોય છે. તો પ્લીઝ મેક શ્યોર તમે અગેન કાર્યકર્તાઓને વાત કરો કે મને ટેક્સની અંદર કેવી રીતના બેનિફિટ થાય છે. ડિસેમ્બર 31 પહેલાં આવેલા હોય એ લોકોને બધાને કદાચ બેનિફિટ થશે $500-600, તો એ કરી લેવાય. એને કંઈક ટર્મ છે, આઈ ડોન્ટ રિમેમ્બર દેટ ટર્મ, દેટ્સ નોટ માય ફિલ્ડ, બટ મળે છે અને મેં લીધેલા છે, એટલે હું તમને કહી શકું છું. બરાબર. કેનેડિયન એક્સપિરિયન્સ ક્લાસમાં એઝ આઈ સેડ, Tier 0, 1, 2, 3 જોબ. નેક્સ્ટ સ્લાઇડ. સેલ્ફ એમ્પ્લોયમેન્ટ વર્ક એક્સપિરિયન્સ, એઝ આઈ સેડ કે ઇન્ડિયાથી તમે બતાવ્યું કે હું બિઝનેસમાં આવ્યો છું, હું બિઝનેસ કરતો હતો, તો એ બધું નહીં ગણાય, કારણ કે સેલ્ફ એમ્પ્લોયમેન્ટની કેટેગરી જુદી છે. અને પ્લસ ઘણા ખરા છોકરાઓની પાસે ઘરેથી ફંડિંગ સારું હોય છે, જે વેલ ટુ ડુ ફેમિલીમાં હોય છે, જે લોકોને ઇવેન્ચ્યુઅલ પ્લાન ઇઝ ટુ હેવ ધેર ઓન બિઝનેસ. અમારા નોર્થયોર્કમાં એક દીકરો છે, એને હમણાં પોતાનો સ્ટોર લીધો, હી વોન્ટ્સ ટુ ડુ હિઝ ઓન બિઝનેસ. પણ શું એનો વર્ક એક્સપિરિયન્સ ગણાશે? તો કે નહીં ગણાય, એઝ લોંગ એઝ તારી કંપની તને સેલરી પે નથી કરતી. પે કરે છે તમારી સેલરી, અગર તમારી કંપનીમાંથી રન થતી હોય, તમને મેનેજરની પોઝિશન તમારી કંપની આપતી હોય, તો દેટ્સ નોટ અ પ્રોબ્લેમ, રાઈટ? ભલે તમે જ બોસ હો, પણ પગાર ચલાવવો પડે. લેંગ્વેજ એબિલિટી મસ્ટ બી મેટ. CLB 7 ફોર IELTS એન્ડ ફોર Tier 0 એન્ડ Tier 1 જોબ્સ. CLB 7 એટલે 6, 6.5 બેન્ડ, અને CLB 5 ફોર Tier 2, 3 જોબ્સ. એટલે હવે આ CLB 5 તો આવી જાય, 5.5 બેન્ડ તો આવે. એ ના આવ્યા હોત તો તમે બધા અહીંયા બેઠા ના હોત. એટલે IELTS આપીને એકવાર જો આપણે એલિજિબલ હોય, ઇન્ડિયાનો વર્ક એક્સપિરિયન્સ કે અહીંનો વર્ક એક્સપિરિયન્સ થઈ ગયો, તો મૂકી રાખવાની, રાઈટ? Your language tests are valid for 2 years, right? After the date of the result, and must be valid on the day of permanent residence application. Yes, sir. Provincial nominee programs. સૌથી ઇમ્પોર્ટન્ટ પાર્ટ, કદાચ આપણે CRSની અંદર ફોલ ના થતા હોય, કદાચ આપણને સિચ્યુએશન એવી ઊભી થઈ જતી હોય કે વોટ વી સે કે મારા 560 તો નહીં જ થાય, તો હમણાં જ હેલ્થકેર માટે પણ CRSની અંદર ડ્રોઝ ગયા ઓન્ટારિયો નોમિની પ્રોગ્રામની અંદર. ઓન્ટારિયો નોમિની પ્રોગ્રામ, આપણે ઓન્ટારિયોમાં રહીએ છીએ, આપણે એની પહેલાં વાત કરીશું. અને પછી ઉગારિયાનો આરો ના આવતા હોય કે વર્ક પોઈન્ટ પતવાની તૈયારી હોય, હવે શું કરીશું, તો એ પરિસ્થિતિની અંદર આપણે બીજા બધા પ્રોવિન્સીસની વાત કરીશું. બટ પહેલાં ઓન્ટારિયો નોમિની પ્રોગ્રામ એટલે આપણે ધ્યાનમાં લેવાનો છે કે જે આઈટીની અંદર હોય, જે હેલ્થની અંદર હોય, જે બાયલિંગ્વલ હોય, કે જે લોકો સ્ટુડન્ટ હોય અને જેમના એમ્પ્લોયર્સ આર રેડી ટુ ઓફર ધેમ જોબ, અને એ લોકો $1 million કે $500,000 વધારે કરતા હોય, તો એ બધી સિનારીઓની અંદર ઓન્ટારિયો નોમિની પ્રોગ્રામ લાગુ પડે. પહેલાં ધીસ પ્રોગ્રામ વોઝ વેરી કોમ્પ્લિકેટેડ, બટ નાઉ ડેઝ ધીસ પ્રોગ્રામ ઇઝ વેરી ઇઝી. અને ઘણા ખરા દીકરાઓને આની અંદર ITAs આવ્યા છે, નોટિફિકેશન ટુ અપ્લાય આવેલા છે, NOAs આવેલા છે. તો લેટ્સ મેક શ્યોર કે આ ઇન્ટરેસ્ટ, નોટિફિકેશન ઓફ ઇન્ટરેસ્ટ, તો મેક શ્યોર કરીએ કે આપણે આની અંદર ફોલ થતા હોઈએ, આપણા કોઈ એમ્પ્લોયર્સ હોય હુ આર રેડી ટુ હેલ્પ અસ, તો મેક શ્યોર કરીએ કે એકવાર સોનાનો બોર પાણીમાં નાખો તો ખરો. બહુ એવું હશે કે માટલી લઈને ઉપર આવશે ને તો ડૂબી જશે, પણ નાખી જો, રિગ્રેટ ના રહેવું જોઈએ. એટલે એમ્પ્લોયરને પૂછી જ લેવું કે મને હેલ્પ કરીશ ભાઈ, હું 2 વર્ષ તારી જોડે રહીશ.
કહી દેવાનું એવું. પીઆર આવ્યા પછી તો આપણા રાજા જ છે ને. પણ હું એવું રેકમેન્ડ નહીં કરતો. સારી ઓપોર્ચ્યુનિટી મળે તો કરવાનું. ઘણા લોકોને તો એવું હોય છે કે ભાઈ ઓપોર્ચ્યુનિટી મળ્યા વગર જ જોબ છોડ નાખે. મારે જોબ એટલા માટે છોડવી છે કારણ કે આઈ વોન્ટ ટુ પ્રોસેસ માય સેલ્ફ, મારે કરિયર બનાવવું છે. ભાઈ ઉભો રે. યસ સર. ના, પીઆરમાં નહીં આવ્યો હજુ. અહીંયા પીઆરમાં નથી આવ્યો હજુ. નો, હજુ સુધી અહીંયા એ લોન્ચ નહીં થયું. ઓફિશિયલી ઇમિગ્રેશન લોન્ચ કરશે તો વી વિલ ડુ ધેટ, બટ હજુ ઓફિશિયલી લોન્ચ નહીં. યસ, ઓવર ધ પીરિયડ ઓફ ટાઈમ યોર ક્વેશ્ચન ઇઝ વેલિડ, એ કદાચ લોન્ચ થાય. બિકોઝ ઇમિગ્રેશન સેડ કે પીટીઈ લોન્ચ કરીશું, દે લોન્ચ ડેટ. ઇમિગ્રેશન ઇઝ ઓલ્સો કન્સિડરિંગ ધીસ પર્ટિક્યુલર પાર્ટ કે સે ફોર એક્ઝામ્પલ આઈએલ્સ આપી છે, હિઝ પોઈન્ટ ઇઝ વેલિડ કે ભાઈ રીડિંગ, રાઇટિંગ, સ્પીકિંગ કે લિસનિંગ હોય એની અંદર બેન્ડ સ્કોર નથી આવી રહ્યો, રાઈટ? તો ઇન ધેટ સિનેરિયો તમને લોકોને મળશે કે નહીં મળે કે શું કરવું, તો બીજી વાર આઈએલટીએસ આપવી પડે, રાઈટ? તો એની અંદર આખી આઈએલટીએસ આપવી પડે. અને એમાં ઘણી વખતે કેવું હોય કે લિસનિંગમાં 8 આવી ગયા માંડ. અને એ સિનારીઓની અંદર તમારે ફરીવાર આપવાની થઈ અને 7.5 આવી ગયા, એટલે CLB 9 માંથી સીધા 7, અરે સીધા 8, તો આપણા સીધા 50 પોઈન્ટ ગયા એક્સપ્રેસ એન્ટ્રીમાં, રાઈટ? એટલે એક પોઈન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે ઇન્ડિયાની અંદર એવી સિચ્યુએશન છે કે તમારા એકાદમાં અડધો બેન્ડ ઓછો આવ્યો હોય તો તમે એ પર્ટિક્યુલર મોડ્યુલની ટેસ્ટ લઈ લો અને કરી શકો. પણ અહીંયા હજુ એ પ્રોવિઝન આવ્યું નથી, રાઈટ? OINP-ની અંદર દેર આર ક્વિકલી વી વિલ સે દેર આર જોબ ઓફર સ્ટ્રીમ્સ, જેની અંદર ફોરેન વર્કર સ્ટ્રીમ છે, એમ્પ્લોયર વિથ જોબ ઓફર, ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ સ્ટ્રીમ. 2 વર્ષનો ટાઈમ હોય અને તમે કોઈ એમ્પ્લોયર સાથે જોડાવ છો, કોઈક જગ્યાએ વર્ક કરો છો ને એમ્પ્લોયર $1 million, અગર GTAમાં હોય એમાં $1 million થી વધારે ટર્નઓવર પ્લસ મિનિમમ 5 કેનેડિયન સિટીઝન ઓફ PR એના એમ્પ્લોઈઝ હોય અને એ તમને જોબ ઓફર કરતા હોય ને ઇફ હી ઇઝ રેડી ટુ ફિલ અપ ધ ફોર્મ, એની અંદર બહુ નોર્મલ ફોર્મ છે, કોઈ હોવા નહીં. હમણાં જ 2, 3, 4 દીકરાઓને તો હમણાં જ એમ્પ્લોયર મોટી કંપનીઓએ પણ અપ્રૂવ કર્યા છે. એટલે તમને જો જોબ લાગતી હોય ને આવું કંઈક સિનેરિયો લાગતો હોય તો પ્લીઝ મેક શ્યોર કે તમે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ સ્ટ્રીમમાં એપ્લાય કરો. એની અંદર ઇઝીએસ્ટ એમાં PR થાય છે. 6 જ બેન્ડ જોઈએ છે, કશું જ જોઈતું નહીં. પણ એની પોઈન્ટ સિસ્ટમ છે 61 પોઈન્ટ્સની. 61 મીટ કરો એટલે જય સ્વામિનારાયણ, 60 પોઈન્ટ્સ અને યુ આર ગુડ ટુ ગો, રાઈટ? એવી રીતના ઇન ડિમાન્ડ સ્કિલ્સની અંદર જોબ ઓફર અગર તમારી પાસે હોય તો પણ તમે PR થઈ શકો. ઇન ડિમાન્ડ સ્કિલ્સ આર વેધર ઇટ્સ અ હેલ્થ કેર સ્ટ્રીમ, વેધર ઇટ્સ what I'll say IT ઓર ટેકનોલોજી ફિલ્ડ્સ, તો એ બધાની અંદર કાં તો ટ્રેડ સ્કિલ્સ કે વેલ્ડર, ફિટર, પ્લમ્બર. આપણને ઇન્ડિયામાં એવું લાગે કે ચંદુભાઈ પ્લમ્બર બહુ નકામા છે, પણ અહીંયા પ્લમ્બર બહુ કામના છે. એટલે મેક શ્યોર કે આપણે પ્લમ્બિંગ આવડતું હોય, નળ ફિટ કરતા આવડતા હોય તો જય સ્વામિનારાયણ કરી જ લેવાના, બહુ પૈસા છે ભાઈ. ઇલેક્ટ્રિશિયન હોય, ઇલેક્ટ્રિકલ્સમાં હો તો પણ મેક શ્યોર કરો કે આપણને જો પોઝિશન મીટ થતી હોય તો ટ્રેડ સ્કિલ વર્કરમાં તમે ફોલ થશો, રાઈટ? દેન દેર ઇઝ માસ્ટર્સ ગ્રેજ્યુએટ. આમાં કોઈ માસ્ટર્સ કરે છે અહીંયા? યસ, જો એક નીકળ્યો હોશિયાર, જબરદસ્ત. માસ્ટર્સ ગ્રેજ્યુએટ સ્ટ્રીમ, પ્લીઝ મેક શ્યોર કે તમે લાસ્ટ સેમિસ્ટરની અંદર તમે એલિજિબલ થઈ જશો. આઈએલ્સમાં પ્રોવાઇડેડ 7 બેન્ડ્સ તમારા આવે, એના દર વર્ષે કોટા હોય છે, તો મેક શ્યોર તમે લાસ્ટ સેમિસ્ટરથી પહેલાં જ પ્રિપેર કરવાનું ચાલુ કરી દો તો તમારું PR સીધું OINP-ની અંદર આવી જશે. યુ ડોન્ટ ઇવન નીડ અ વર્ક એક્સપિરિયન્સ ફોર દેટ. હ્યુમન કેપિટલ સ્ટ્રીમ્સ જે CRS-ને મેચ થતી હોય એની અંદર ફ્રેન્ચ સ્પીકિંગ આવે છે, ટેક પાયલટ પ્રોગ્રામ આવે છે, ફેડરલ ટ્રેડ સ્કિલ પ્રોગ્રામ આવે છે, ઘણા બધા પ્રોગ્રામ છે. ટેક પાયલટ સ્ટ્રીમ ઇઝ ઓલ્સો અ સબ કેટેગરી ઓફ હ્યુમન કેપિટલ પ્રાયોરિટી સ્ટ્રીમ. ટેક પાયલટ એટલે કે IT વાળા માટે સ્પેસિફિક ડ્રો. ડેવલપર્સ છે, કાં તો નેટવર્ક ટેકનિશિયન્સ છે, કે જે પણ એની પોઝિશન્સ છે ઘણી બધી છે. બિગ ડેટામાં છે કે ઘણી ખાસી પોઝિશન્સ છે, મોર દેન હંડ્રેડ્સ, રાઈટ? તો એની અંદર જે ફોલ થતા હોય એ લોકો માટે સ્પેસિફિક ડ્રો અને બહુ ઓછો સ્કોર આવતો હોય છે. ઘણી વખતે 430s પણ જાય છે. હમણાં રિસેન્ટલી 470s અંદર રહી રહ્યો છે. નેક્સ્ટ સ્લાઇડ. અધર PNP પ્રોગ્રામ્સ. ઓન્ટારિયોમાં ના આવ્યું, એઝ આઈ સેડ, કશો જ મેળ નહીં પડતો. ભૂકા બોલાઈ ગયા. યસ સર. હા, હે? હા, હા. ના થાય ને, કારણ કે તમે બીજો કોર્સ ચાલુ કરશો, રાઈટ? અને બીજી વસ્તુ કે તમે પોસ્ટ ગ્રેજ્યુએટ વર્ક પરમિટ ઉપર નથી. હવે પોસ્ટ ગ્રેજ્યુએટ વર્ક પરમિટ તમે એપ્લાય કરો ને તો વન્સ ઇન અ લાઈફ ટાઈમ મળે તમને,
બીજી વાર પીજીડબ્લ્યુપી મળે નહીં. એટલે આપણે એવું વિચાર નહીં કરવાનો કે હું આ 1 વર્ષનો પ્રોગ્રામ કરી લઉં અને પછી પીજીડબ્લ્યુપી લઉં, એ પતશે એટલે બીજો પ્રોગ્રામ કરીશ ને બીજી 1 વર્ષની લઈશ. એવું નહીં થાય. ઇટ્સ અ વન્સ ઇન અ લાઈફ ટાઈમ. તો એ સિનારીઓની અંદર પીજીડબ્લ્યુપી પર હોવ તો તમે એપ્લાય કરી શકો, તમારે બીજો કોર્સ નહીં કરાય પછી, રાઈટ? એટલે રાધર દેન દેટ કીપ ગુડ રિલેશનશિપ વિથ દેટ એમ્પ્લોયર એન્ડ મેક શ્યોર કે પછી એ તમને ફ્યુચરની અંદર હાયર કરે ને હેલ્પ કરે. કામ ચાલુ રાખવાનું એની જોડે, રાઈટ? એટલે એઝ આઈ સેડ, યસ જીનેશ પ્લીઝ. હા હમણાં મેં કીધી એ પ્રમાણે કે $1 million ટર્નઓવર તમારો એમ્પ્લોયર કરતો હોય, 5 એમ્પ્લોઈઝ હોય એની જોડે જે કેનેડિયન સિટીઝન્સ કે પરમેનન્ટ રેસિડન્ટ્સ છે, અને એ તમને જોબ ઓફર આપે છે NOC 0, 1, 2, 3 ની અંદર, તો યુ કેન અપ્લાય સ્ટ્રેટ અવે ફોર ધીસ પર્ટિક્યુલર પ્રોગ્રામ, પ્રોવાઇડેડ તમારી જો વર્ક એક્સપિરિયન્સ એ ફિલ્ડનો હોય તો. એવું નહીં કે તરત જ કરી નાખવાનું એમ. પીજીડબ્લ્યુપી, યસ યસ સર. એટલે ઓબ્વિયસલી નોક કોડને રિલેટેડ જોબ ડિસ્ક્રિપ્શન્સ મેટર કરે. એટલે ટાઇટલ મેટર ના કરે કે કદાચ તમને એવું કીધું હોય તમને એવું લખ્યું હોય કે આસિસ્ટન્ટ ટેકનિશિયન, પણ તમારી ડ્યુટીઝ ટેકનિશિયનની મીટ કરતી હોય, યુ આર ગુડ ટુ ગો. ઓકે, there are other PNP programs, Alberta Advantage Immigration Program, Rural North. આ બધા જે ઇમિગ્રેશન પ્રોગ્રામ્સ છે એ ઉગાડ્યાનો આરો ના આવતો હોય એ સિચ્યુએશનની અંદર યુ હેવ ટુ ડુ ધીસ. તો એ સિનારીઓની અંદર યુ હેવ ટુ વર્ક ઓન ધીસ પર્ટિક્યુલર પ્રોગ્રામ્સ, જેની અંદર સૌથી સારામાં સારો છે એલ્બર્ટા, જેની અંદર અત્યારે જોબ ઓફર સ્ટ્રીમ ચાલે છે. એના ક્વેશ્ચન્સ આપણે અત્યારે નહીં લેવા, કારણ કે વી ડોન્ટ વોન્ટ ટુ પ્લાન ધેટ રાઇટ નાવ, because you guys are student, you would be into effect about this thing, કારણ કે આ લોસ દર વર્ષે ચેન્જ થાય છે. પણ અત્યારે જે વર્ક પરમિટ ઉપર હોય એ લોકો માટે સ્પેસિફિકલી એલ્બર્ટા, રૂરલ નોર્થ, ન્યૂ બ્રન્સવિક, નોવા સ્કોશિયા, નોર્થ વેસ્ટ ટેરેટરીઝ, કોઈને પોલર બેર બહુ ગમતા હોય, ધોળા છે, જો રહેવું હોય તો યુકાન જાય. ઘણા બધા ભક્તો અહીંયાથી ગયા હતા. લાસ્ટ વીક કદાચ સર્વનમનભાઈ આવ્યા હતા, તો એમને એ પોતે યુકોન રહી આવ્યા છે, યલો નાઇફ. તો તમે એમને પણ પૂછી શકો કેટલી મજા આવે ત્યાં. અને PNP પ્રોગ્રામ અહીંયા ઘણા બધા ભક્તો છે, કુલદીપભાઈ છે, કૃણાલભાઈ માલવિયા છે, એ બધા PEIમાં હતા, પણ PEI ઇઝ નોટ એઝ બિફોર. હવે PEIની અંદર ઘણા બધા ઇસ્યુઝ થાય છે. એટલે બને ત્યાં સુધી આઈ વિલ પ્રિફર સ્ટે ઇન ઓન્ટેરિયો. એના માટે લેંગ્વેજ સારી કરો, તમારું ફ્રેન્ચ સારું કરો, તમારું ઇંગ્લિશ સારું કરો, તમારા વર્ક એક્સપિરિયન્સ સારા લો, મેક શ્યોર. અને કશું જ ના થાય, કંઈ જ નહીં, તો છેલ્લે લગન તો છે જ, બરાબર? લગન તો કરી જ લેવાય છેલ્લે. પણ એનો મતલબ એ નહીં કે અત્યારથી આપણે એ જ અભિનિવેશમાં જતા રહીએ કે લગ્ન કરવાના જ છે ને તો અહીંયા કરીશું. પણ કદાચ એવું બને કે એની છોકરી એવું કે ભાઈ તારી જો સ્ટેટસ નહીં, તું મારી જો લગ્ન જ એટલા માટે કરે, ચાલ, રાઈટ? લાસ્ટ રિઝોર્ટ, છેલ્લે કશું જ ના હોય તો LMI પણ છે. આઈ રિકમેન્ડ ડોન્ટ ગો ફોર ધીસ, કારણ કે આની અંદર એક્સપ્લોઇટેશન વધારે થાય છે રાધર દેન તમારી હેલ્પ. ટેક્સેશન કરવું પડશે. એક એમ્પ્લોયર મિનિમમ $15,000-20,000 થી લઈને $40,000-50,000 સુધીના કોસ્ટ લે છે. પ્લસ દર મહિને એનો પેરોલ, એની અંદર જોબ નહીં હોતી, એ ખાલી દેખાડાની જોબ હોય છે. એ ખાલી તમને વર્ક પરમિટ એક્સટેન્ડ કરી આપશે. અત્યારે તમને ઘણા એજન્ટ મળશે કે સ્ટુડન્ટ શું કરવા રહ્યો છે, ચાલ હું તને LMI કરાવી દઉં. પ્લીઝ ડોન્ટ ફોલ ટુ દેટ. નથી પડવાની જરૂર, કારણ કે જરૂર નથી. કારણ કે એ જ એમ્પ્લોયર જોડે તમને ઘસી નાખશે બરાબરનો. એવું પેલા આપણે શેરડી ખબર છે ઇન્ડિયામાં રસ પીએ, કે પીલી કાઢે, 5-10 વાર ગાલ જ કરે પેલો. મેં પણ શું છે ભાઈ, રવા તો દે. કૂચો આવે તો કે ના, આ જે છેલ્લાનું કૂચા છે ને એમાં રસ સરસ હોય, ફીણ વધારે આવે, જાડો રસ નીકળે. એ સ્કીમ થશે તમારી જોડે. એટલે એવું ના કરીએ. એટલે LMIs, I don't want to do with the LMIs. And another thing is કે we want to make sure કે આપણું ઇમિગ્રેશન બહુ પ્રોપર રહે. We want to make sure કે આ સેમિનારનો મેઇન પર્પઝ ઇઝ દેટ કે યુ ગાઈઝ આર એજ્યુકેટેડ, યુ ગાઈઝ આર મેકિંગ શ્યોર કે તમે જે સ્ટેપ્સ લેવાની જરૂર પડે છે એ લો છો. બીજી વસ્તુ ઇમિગ્રેશનથી રિલેટેડ એ છે કે આપણે જે જગ્યાએ બેસીએ છીએ એ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. મેં એક પ્રસંગ તો તમને કીધો કે ભગવાન ચકલી હારું બ્રહ્માંડ ડૂબાડે એવી રીતના ડૂબાડ્યું, પણ ઇમિગ્રેશનની સિસ્ટમ પણ બદલી શકે, ઇમિગ્રેશન ઓફિસરને પણ આંધળા કરી શકે એવા મને મળ્યા છે, એવા ભગવાન છે પ્રબોધ સ્વામી મહારાજ. કેમ? તો સહજભાઈ કરીને અમારા નોર્થયોર્કમાં કાર્ય કરતા છે, અમારા સૌના લીડર છે. એને TR to PR ની અંદર પહેલાં PRની ફાઇલ મૂકી, અને TR to PR ની અંદર એ ફાઇલ મૂક્યા પછી
એક્સપ્રેસ એન્ટ્રીની અંદર ડ્રો આવ્યો અને ટીઆર ટુ પીઆરની ફાઇલ એનો પ્રોસેસિંગ ટાઈમ લાંબો હતો. એટલે એમની વર્ક પરમિટ પતી હતી ઓક્ટોબરમાં એ બીજા કમિંગ યરની અંદર, અને એ જ વર્ષમાં મેમાં ટીઆર ટુ પીઆર આવ્યું, પછી ઓક્ટોબરમાં વર્ક પરમિટ પતી હતી. તો હી થોટ કે લેટ મી અપ્લાય ફોર એક્સપ્રેસ એન્ટ્રી એન્ડ વિથડ્રો ધી ટીઆર ટુ પીઆર ફાઇલ. બે ફાઇલ જોડે ના રખાય. તો વોટ હી ડીડ વોઝ હી વિથડ્રોડ દેટ ફાઇલ, અને એ વિથડ્રો કર્યા પછી એના પૈસા પણ પાછા આવી ગયા, બધું આવી ગયું, અને એક્સપ્રેસ એન્ટ્રીમાં ફાઇલ મૂકી. એક્સપ્રેસ એન્ટ્રીમાં જે ઇન્ફોર્મેશન આપી હતી સમહાઉ થોડીક મિસમેચ થતી હતી ને એમને ડ્રોમાં ઓપ્ટ કરી લીધું. એટલે કહું છું બતાવવાનું. તો ઇમિગ્રેશન કેનેડાએ આફ્ટર જે એની વર્ક પરમિટ પતવાની હતી ઓક્ટોબરમાં, સપ્ટેમ્બરમાં ઇમિગ્રેશન કેનેડા કેમ અક્રોસ એન્ડ સેડ કે વી આર રિફ્યુઝિંગ યુ. એટલે હવે કરવાનું શું? ભજન. એટલે પહેલી વાત કરી કલ્પેશભાઈ સાથે કે કલ્પેશભાઈ વોટ કેન બી ડન ઇન ધીસ સિચ્યુએશન? તો કે ચિંતા ના કરો, આપણે ભજન કરીએ અને સુરત સ્વામીને પ્રાર્થના કરે, કે પ્રબોધ સ્વામીને પ્રાર્થના કરે. એ સુરત સ્વામીને પ્રાર્થના કરી. સુરત સ્વામી કીધું કે ભજન કરો અને પ્રબોધ સ્વામીને અમે પ્રાર્થના કરીશું. છોકરાએ એ અમારા લીડર છે, એમને કલાક સિન્સિયરલી ભજન કર્યું, સ્વામિનારાયણ સ્વામિનારાયણ, એવરી ડે 1 hour. પછી અમને મારું ઇમિગ્રેશનનો જોબ છે, આ છે તે છે, તો કલ્પેશભાઈ મને કીધું કે કંઈક કરો ને, કકરાટ કરો આ લોકોને કે ભાઈ આ ફાઇલ આવી રીતના કેવી રીતના રિફ્યુઝ થાય, જો ટ્રાય કરો રિકન્સિડર થાય તો. તો 15-20 દિવસ પછી અમે લોકોએ કકરાટ કરીને ફોન કર્યો IRCCમાં. હું સહજભાઈ બનીને વાત કરતો હતો. હું ભાઈ તમે લોકોએ, એટલે મને એ વખતે ભગવાને બુદ્ધિયોગ આપ્યો કે ભાઈ પેલી પીઆરની ફાઇલમાં મેં કીધું પૈસા આવી ગયા છે કે હા આવી ગયા છે. હું ટ્રાય તો કરો, ભજન કરો છો તો ભગવાન કદાચ લિંક કરે છે કે નહીં એપ્લિકેશન. તો એપ્લિકેશન જે ટીઆર ટુ પીઆરની 6 મહિના પહેલાં જે વિડ્રો કરી દીધી હતી એ ફાઇલ લિંક થઈ IRCCની સિસ્ટમમાં. $1 બિલિયન ખર્ચેલી સિસ્ટમ છે, જે આટલી ભયંકર સિસ્ટમ છે, કોઈની થઈ નહીં આજ સુધી, પણ આના માટે ભગવાને કરી. તો એની લિંક થઈ. મેં કીધું આ લિંક થાય છે ને, મને કેલા રિફ્યુઝલ આવી છે. મેં તું શાંતિ રાખને ભાઈ, વાત તો કરવા દે. અને હું આમે પહેલાંથી ગિલિન્ડર, એટલે મેં ફોન કર્યો IRCCને. ભગવાને બુદ્ધિયોગ આપ્યો, મેં ફોન કર્યો, કકરાટ કર્યો. મેં હું મારી ટીઆર ટુ પીઆરની ફાઇલ તમે વિડ્રો કરી કેમ? તો કે તમે જ કરી હશે, અમે ના કરીએ. મેં તમે જ કરી, મારે તો ફીસ પાછી આવી, મને ખબર નહીં, હું ક્યારનો રાહ જોઉં છું, મારી એપ્લિકેશને લિંક થયેલી છે, વોટ ઇઝ ધીસ હેપનિંગ? મને કોઈ કરસ્પોન્ડન્સ આટલા ટાઈમથી નહીં, 6 મહિના ઉપર થઈ ગયું, વોટ આર યુ ગાઈઝ ડુઈંગ? તો પેલી જે કોલ સેન્ટર એજન્ટ હતી એ ગભરાઈ ગઈ. એટલે એને કીધું કે ના એવું ના બને. પછી એને ચેક કર્યું તો કે હા તમારી ફાઇલ તો તમે વિડ્રો જ નહીં કરી. મેં કીધું તો એને એ ફાઇલ રીકન્સિડર કરી. હવે એ ફાઇલ રીકન્સિડર કરીને એનું તરત ને તરત એના એ દિવસે બાયોમેટ્રિક્સ મોકલ્યું. પણ એને મને કીધું કે પણ વન કન્ડિશન, તું અત્યારે એની એપ્લિકેશન ફીસ ભર દે, કારણ કે તારી ફીસ પાછી આવી ગઈ છે. મેં કીધું અરે અભી હાલ ભર દો. તું કે ચાલુ ફોન ઉપર? તો ચાલુ ફોને મેં ભર્યું અને પછી મેં IRCC વેબ ફોર્મ કર્યું, સીધું અપલોડ કર્યું. અડધો કલાક ફોન ચાલ્યો એની જોડે. અને પછી ઇવેન્ચ્યુઅલી ભજન કરતા બાયોમેટ્રિક્સ આવ્યું. બાયોમેટ્રિક્સ આવ્યા પછી સીધી PPR આવીને PR થઈ ગયા. ઓક્ટોબરમાં એમનું PR વર્ક પરમિટ પતવાનું હતું એની પહેલાં. કેમ? તો કે 2 સારા સાધુ અને 4 સારા હરિભક્તો સાથે જીવ જોડ્યો. એનાથી શું થયું? કપિ અંકલ આપણને ઘણી વખતે કહેતા હોય, કુણાલભાઈ કહેતા હોય, કુલદીપભાઈ કહેતા હોય, વનીભાઈ કહેતા હોય, બધા જે કાર્યકર્તા છે, સોરી મને બધાના નામ નહીં ખ્યાલ, બટ બધા જે કાર્યકર્તા છે, યોગેશભાઈ છે, બધા આપણને કહેતા હોય કે સ્વામી ભજન કરો, એની પાછળ કારણ આ છે. એમની જોડે જીવ જોડવાનું કારણ આ છે. પેલા ભગતને અમને કલ્પેશભાઈએ આઈડિયા આપ્યો કે ભાઈ કકરાટ તો કર, માથાકૂટ કરી તો આ થયું. કરી જ ના હોત તો? સુરત સ્વામીએ પ્રબોધ સ્વામીને પ્રાર્થના કરી, ભજન કરવાની અમને આજ્ઞા આપી, તો ભજન કર્યું એને સિન્સિયરલી 1 કલાક. પણ ભગવાને હાથ ક્યારે જાળ્યો? કારણ કે સ્વામીજીને પ્રબોધ સ્વામી સાથે તમે પહેલા જાઓ ને તો પહેલો પ્રશ્ન એ પૂછે સભા ભરે રેગ્યુલર? તો કે ઓકે ભગવતી સાથે જીવ જોડ્યો છે કે 2 સારા સાધુ 4 સારા હરિભક્તો સાથે જીવ જોડ્યો કે હા? તો કે ભાઈ ભગવાન ટેન્શન જ નહીં, ભજન કરો. તો ભજન કરવાનું કીધું અને એને ભજન કર્યું તો એને PR થઈ ગયું. કહેવાનો મતલબ એ છે એવરીથિંગ, આ બધા કોમ્પ્લિકેટેડ લોસ, આ તે ફલાણું ઢીકણું બધું એક જગ્યાએ, અને ભગવાનને માથે પડીને નિસંશય થઈને ભજન કરવું એ એક જગ્યાએ. ત્રીજી વસ્તુ, આપણે 1+1ની અંદર ઘણા બધા દીકરાઓ હોઈશું. વી ફેસ્ડ અ લોટ ઓફ ચેલેન્જીસ, કારણ કે મારો 1 યરનો પ્રોગ્રામ હતો. આઈ ડિડન્ટ હેડ ધેટ ગાઈડન્સ. તો મેં 1 યર પછી LMI કર્યું ને LMI પછી મારું PR થયું છે એકચ્યુઅલી. પણ એ ટાઈમની અંદર અમે જે ચેલેન્જીસ ફેસ કરી, ઘણા ખરા દીકરાઓ અમારા નોર્થ યોર્કની અંદર છે, જેમ કે આ દીકરાએ પૂછ્યું કે 1+1ની વચ્ચે હું આ કરી લઉં તો ચાલે?
કાં તો મને આ કોર્સ મારા એજન્ટે ત્યાં સાઇન કરાવી કે આ જ કોર્સ કરવો પડશે. ઇટ્સ નોટ લાઇક દેટ. મેક શ્યોર કે તમારું કરિયર પ્રોપર હોય. મેક શ્યોર કે યુ આર ગોઈંગ થ્રુ અ પ્રોપર ચેનલ. મેક શ્યોર કે તમને એક પ્રોપર ગાઈડન્સ મળે. તો આ બધા હિકઅપ્સ વી હેડ ગોન થ્રુ અ લોટ. એને એવા જ હિકઅપ્સની અંદર કૃણાલભાઈ માલવિયા છે, વર્ણિભાઈ છે, ફાલ્ગુનભાઈ પંડેરી છે, એ બધા એ ટાઈમે જ સ્ટુડન્ટ તરીકે આવ્યા હતા. કૃણાલભાઈ ઇઝ લાઇક ધ ઓલ્ડેસ્ટ, કારણ કે હી કેમ ઇન 2011 એઝ આઈ ડીડ. તો એ બધા જ સ્ટુડન્ટ ઉપર આવ્યા. જે હિકઅપ્સ ફેસ થઈ એના પછી તે ડિસાઇડેડ કે આપણે કંઈક રિસર્ચ કરીએ. ઓવર ધ પીરિયડ ઓફ good amount of time, maybe 6-8 months, they had researched અને ઘણી બધી colleges ને university સાથે connect કરીને they had opened their own company. That's what they are going to talk about. I don't want to talk on that, but I would like to call Krunal bhai to talk about that particular part. અને એનાથી આપણને શું હેલ્પ થઈ શકે, how they are એ લોકો એક પર્ટિક્યુલર મીડિયમ લઈને આવ્યા છે જેનાથી આપણને જે 1+1 પ્રોગ્રામમાં જે જવા માગતા હોય, જે લોકોને સ્ટુડન્ટ્સને એડમિશન્સમાં પ્રોબ્લેમ થતો હોય, એ લોકોને એ હેલ્પ કરવા માટે થઈને આ પર્ટિક્યુલરલી એક વડીલોના ગાઈડન્સ અંડર રહીને, કલ્પેશભાઈના ગાઈડન્સ, કપિભાઈના ગાઈડન્સ અંડર રહીને આ એક જે ઓર્ગેનાઇઝેશન છે એને લોન્ચ કરી રહ્યા છે અને એની અંદર આપણને સૌને હેલ્પ કરશે. તો આ લાસ્ટ કુનાલભાઈ ટુ કમ અક્રોસ એન્ડ હેલ્પ અસ આઉટ વિથ દેટ. યસ, યુ હેડ અ ક્વેશ્ચન. ના, ઇટ શુડ મેચ. મેક શ્યોર કે એને કહે કે તું સુપરવાઇઝર આપ, એનો વાંધો નથી, પણ તું તારી જે પેરોલ કંપની છે એને કહીને મારી પોઝિશન ચેન્જ કરાવી આપ. એન્ડ ઇટ ઇઝ પોસિબલ ટુ ડુ દેટ. એટલે તમે એ વાત કરો. વેલ, it depends, but we after this sabha will meet in person and આપણે ડિસ્કસ કરીએ what can exactly be done in that scenario. But જેને આવા ક્વેશ્ચન્સ હોય, પ્લીઝ meet us personally. We would be able to more than happy to evaluate your profile અને અમે તમને વધારે ગાઈડન્સ એ બાબતે આપી શકીશું, રાઈટ. બટ મહારાજ અને સ્વામીજીને એટલી જ પ્રાર્થના છે કે આપણને સૌને એવી સાનુકૂળતા ગોઠવી આપે. પણ આપણે એમને પ્રોમિસ આપી છે કે અમે એટલું મેક શ્યોર કરીશું કે અમે નિયમિત સભા અને 2 સારા સાધુ અને 4 સારા હરિભક્તો સાથે જીવ જોડીશું. કપી અંકલ છે, કૃણાલભાઈ છે, યોગેશભાઈ છે, વર્ણિભાઈ છે, બધા કુલદીપભાઈ છે, બધા સાથે અમે જીવ જોડીશું અને નિયમિત ભજન કરીશું ને પૂજા કરીશું. જેથી કરીને સ્વામી આપ અમારા જીવનમાં સાનુકૂળતા એવી ગોઠવજો કે અમારું PR સહેજે સહેજે થઈ જાય અને અમે સર્વોપરી રીતના આપના સેવા કાર્યમાં નિમિત્ત બની શકીએ. એવો રૂડો બુદ્ધિયોગ આપજો. એ જ પ્રાર્થના. જય સ્વામિનારાયણ. દાસના દાસ બનાવશો જ. અપ ટુ કુણાલભાઈ. જય સ્વામિનારાયણ. ટાઈમ વધારે નથી લેવો. જેમ અલૌકિકભાઈએ વાત કરી કે ખાસા બધા છોકરાઓ કોર્સ લઈને આવે તો ઘણી વખત એવું બનતું હોય કે 2 યરમાં સેટ ના થતું એટલે 1 યરનો પ્રોગ્રામ લઈને આવે ને પછી 1+1માં જાય. આમાંથી કેટલા જણાને 1+1નો પ્રોગ્રામ છે? અને આમાંથી કેટલાનો ફર્સ્ટ યર પતી ગયું છે? સેકન્ડ યરનો પ્રોગ્રામ કોનો સ્ટાર્ટ થયો છે? સ્ટાર્ટ હવે થશે. તો સેકન્ડ યરમાં એનરોલ કરી દીધું છે, રાઈટ તમે? ઓકે. એટલે ફ્યુ થિંગ્સ કે અહીંયા સ્ટડી કરવા માટે આવ્યા છીએ તો એક વસ્તુ શું ધ્યાન રાખવાની છે કે તમારો જે કોર્સ છે એને રિલેવન્સ કોર્સ લે. એવું ના થાય કે પેલો કોર્સ સપ્લાય ચેન, બીજો કોર્સ PMP, જે મેજોરિટી બધા કરે છે એવું, રાઈટ? કેમ કે ઇઝીએસ્ટ કોર્સ છે, કોલેજ એપ્લિકેશન ફીસ નથી લેતી અને મારા અપ્લાય થઈ જશે અને મને એડમિશન મળી જશે. પણ એ 2 વર્ષનો કોર્સ કર્યા પછી શું? એ 2 વર્ષના કોર્સ કર્યા પછી શું? અલૌકિકભાઈએ જે વાત કરી, ઇમિગ્રેશન રૂલ્સ આર ગેટિંગ સ્ટફર. તો એ વસ્તુ કરવા માટે થઈને અમે લોકોએ વેન્ચર સ્ટાર્ટ કર્યું છે એજ્યુલિંક્સ કેનેડા. સ્પેસિફિકલી જે છોકરાઓ 1+1ના કોર્સમાં છે એ લોકોને જેનો 1 યરનો પ્રોગ્રામ પત્યો અને સેકન્ડ યરનો પ્રોગ્રામ હજુ ના લીધો હોય તો આઈ વુડ રેકમેન્ડ રીચ આઉટ ટુ અસ. એટલા માટે કે એનો સેકન્ડ યરનો પ્રોગ્રામ આપણે પ્રોપરલી સિલેક્ટ કરી શકીએ. એટલા માટે અહીંયા હમણાં પેલું બારકોડ આવશે, જો કોઈને બી સ્કેન કરશે તો એમાં ફોર્મ છે, ખાલી માઇનર ડિટેલ અંદર છે એ ભરી દે એટલે
એના પરથી પછી આપણે આગળ ડિસિઝન લઈ શકીએ. ને સેકન્ડ થિંગ કે જેનો 2 યરનો પ્રોગ્રામ પતે છે એ લોકોએ જે રીતે આલૌકિકભાઈએ કીધું એમ મેક શ્યોર સ્ટાર્ટ અર્લી. પહેલી વખતમાં જેટલાય આયલ્સ આપી છે એને માંડ બેન્ડ આવ્યા હોય છો, એ બધા એવું સમજે કે હું કેનેડા આવ્યો છું, 2 વર્ષ ભણ્યો છું એટલે બેન્ડ લાવી દઈશ. 2 વર્ષની સ્ટડીઝ, 3 વર્ષની જોબ પછી 4 વખત આયલ્સ આપી છે મેં. એટલે એવું તો કોઈ ધારે જ ના કે હું પહેલી જ વખતમાં CLB 9 બેન્ડ લાવી દઈશ. એટલે સ્ટાર્ટ અર્લી. એક સિમ્પલ એક્ઝામ્પલ આપું. થોડાક ટાઈમ પહેલાં તે એક છોકરો આવેલો, એની જોડે વાત થઈ હતી. એ છોકરાની વર્ક પરમિટ ઓગસ્ટમાં એક્સપાયર થાય છે. આયલ્સ આપેલું હતું, આયલ્સ એક્સપાયર થઈ ગયું છે. વર્ક પરમિટને 5 મહિના બાકી છે. એટલે મેં એને એવું પૂછ્યું કે એક્સપ્રેસ એન્ટ્રીની પ્રોફાઇલ બનાવી છે? તો મને કે નથી બનાવી. મેં કીધું કેમ? મને કે કંઈ સેટ નહીં થાય એવું. આયલ્સ આપી છે કે નથી આપી? મેં કીધું તમારી પાસે 1 વર્ષનો એક્સપિરિયન્સ છે, આયલ્સ આપી નથી, તો કદાચ રખેને એવું થયું કે ભાઈ ચાલો શું કહે દીવો બુજાતા પહેલાં છેલ્લું ફૂંક મારી દીધું ઇમિગ્રેશને અને પોઈન્ટ્સ નીચે આવી ગયા તો રાઈટ. એટલે સ્ટાર્ટ અર્લી અને પ્રોપર પ્લાનિંગ કરીએ. કારણ કે આ કન્ટ્રીમાં સર્વાઈવ કરવું છે તો 2 વર્ષનો કોર્સ ભણીને સર્વાઈવ નથી થઈ જવાનું. કોલેજની ડિગ્રીથી કોઈ આપણને બેંક એકાઉન્ટમાં પૈસા નહીં આપવાના. એ કોર્સ રિલેવન્ટ કર્યો હશે તો એનાથી તમે આગળ પછી સારું કરિયર બનાવી શકશો. એક સિમ્પલ એક્ઝામ્પલ આપો. અત્યારે મારી પાસે 4 એવા છોકરાઓના કેસ છે. સેમ વસ્તુ, 1+1નો પ્રોગ્રામ છે, પહેલું વર્ષ પતવા પર છે, સપ્ટેમ્બરમાં નવું ઇન્ટેક સ્ટાર્ટ કરવું છે. એ 4 જણાને મેં પૂછ્યું તો સિમ્પલ વસ્તુ, એમના જે ઇન્ડિયાથી જે બી એજન્ટ હતા એ બધા એક જ કોર્સ અપાયો છે, પ્રોજેક્ટ મેનેજમેન્ટ. કેમ? એન્ટ્રી ફીસ નથી, ઇઝીએસ્ટ કોર્સ છે અને પતી ગયું. હવે એ છોકરો ઇન્ડિયાથી પોતે ફાઇનાન્સનું બેકગ્રાઉન્ડ છે, પહેલો વર્ષ એણે ફાઇનાન્સનો કર્યો છે, તો અત્યારે એની જોડે એ માથાકૂટ કરીએ તો બી એવું લાગે કે એને સમજ ના પડે કે ભાઈ સ્ટેપ બેક, એક સારો ફાઇનાન્સનો કોર્સ લે તો ફાઇનાન્સની ફિલ્ડમાં આગળ કરિયર બનશે. પ્રોજેક્ટ મેનેજમેન્ટ લઈ લો છે, કેમ? બીજા કોઈ કોર્સ નથી. કેમ? મારા એજન્ટે કહ્યું છે. આલૌકિકભાઈએ જેમ કહ્યું ને એમ કે તમારી જે ફાઇલ હોય અત્યારે એનું રેલેવન્સ નહીં ખ્યાલ આવે તમને, પણ સ્ટડીઝ પત્યા પછી જેટલા સ્પેસિફિકલી જેટલા છોકરાઓ બેચલર્સ કરીને આવ્યા છે અને ગેપ જોડે આવ્યા છે, યુ શુડ આસ્ક અર્લી ટુ યોર એજન્ટ કે શું એક્સપિરિયન્સ મૂક્યો છે અને કઈ રીતે મૂક્યો છે. કેમ કે એ વસ્તુ આગળ જઈને તમને જ ઇમ્પેક્ટ કરશે. પણ એ વખતે છેલ્લા દિવસે તમે જો એ રિસર્ચ કરવા જશો ને તો તમને બહુ ડિફિકલ્ટ પડશે. એટલે જેટલા બી લોકોનો 1+1નો પ્રોગ્રામ છે, એ લોકોને પણ રેકમેન્ડેડ છે કે 2+1 કરે. તો 3 વર્ષનો પ્રોગ્રામ થશે તો એનાથી ફાયદો હોય કે તમને CRS ની અંદર બેચલર્સના કન્સિડરેશન લીધા પોઈન્ટ મળશે. તો એના લીધે કહીને તો 12 પછી જે પીઆરના ઇશ્યુઝ છે એ તમે ફેસ નહીં કરો, રાઈટ. અને એના જે એડવાન્સ સ્ટેન્ડિંગ મળતા હોય જે તમે હેલ્પ કરો તો એનાથી એમને ફ્યુચરમાં બેચલર્સ કરવું હશે તો વાંધો નહીં, આ 3 વર્ષ કપાઈ. એટલે આ બધી જે વસ્તુઓ છે એ અમે લોકો અહીંયા રહીને અહીંયા ભણ્યા છીએ અને અહીંયાનું એન્વાયરમેન્ટ જાણીએ છીએ. સો વી કેન ટેલ યુ ઓર વી કેન લીડ યુ ટુ ધ રાઇટ પાથ. સિમ્પલ વસ્તુ છે જે આલૌકિકભાઈ કીધું કે અમને કોઈ બીજી જરૂર નથી, પણ તમારું કરિયર સેટ થશે તો તમે 5 છોકરા બીજાને હેલ્પ કરશો. એ જે રિપલ ઇફેક્ટ છે એ બેનિફિટ કરશે, બીજું કોઈ બેનિફિટ નથી કરવાનું. એટલે અહીંયા આલૌકિકભાઈ જેમ કીધું એમ કે આ બધી કોલેજ જોડે ટાઈઅપ છે, એટલે તમારે કોઈ બી કોર્સ હોય, તમારો પસંદગીનો કોર્સ હોય એમાં આપણે એપ્લાય કરવું છે, નોટ કે તમારો એજન્ટ કે એમાં. એટલે જેટલાને બી 1+1 કોર્સ હોય ને જો ફરીથી દે વોન્ટ ટુ રીથિંક ધેર સિચ્યુએશન તો રીચ આઉટ ટુ અસ, વી વિલ હેલ્પ. અને મેક્સિમમ આપણે પ્રયત્ન કરીશું કે તમારા કરિયરને જે રિલેટેડ કોર્સ છે એ કોર્સમાં સ્ટડીઝ થાય. કેમ? એ વસ્તુની વેલ્યુ અત્યારે નહીં ખબર પડે, આગળ ખબર પડશે. જ્યારે ટાઈમ આવશે ને ત્યારે આલૌકિકભાઈ કીધું એમ કે પછી રડવું પડશે કે સાલું આ કરી લીધું હોત તો સારું હતું, રાઈટ. એટલે આ ફોર્મ છે જેને બી ફિલ આઉટ કરવું એ કરી દેજે, પછી આપણે વાત કરીશું. અને આલૌકિકભાઈ બી પછી છે એટલે કોઈને બી કંઈ ક્વેશ્ચન્સ કે કંઈ કન્સર્ન્સ હોય તો વિલ ટોક આફ્ટર. સજાનંદભાઈ મહારાજ.
સજાનંદ સ્વામી મહારાજની છે. સ્પેશિયલ થેન્ક યુ ટુ અલૌકિકભાઈ કે જે આપણને આટલી બધી ડિટેલ્સ આપી. હજી અલૌકિકભાઈ અહીંયા છે બાય ધ ટાઈમ કોઈને બી એવા પર્સનલ ક્વેશ્ચન્સ હોય અને પૂછવા બી હોય, કોઈ સ્પેસિફિક ટાઈપનું ગાઈડન્સ જોતું હોય તો બી અહીંયા છે. અને જે અમુક વસ્તુ એણે બિગ એન્ડ બોલ્ડમાં પોઈન્ટ આઉટ કરી એ વસ્તુ આપણે થોડી મેક શ્યોર કરવી છે. કે જેમ કે ફર્સ્ટ થિંગ શું કે તમે એકવાર એલિજિબિલિટી ક્રાઇટેરિયામાં ફોલ થાવ છો તો જસ્ટ મેક શ્યોર કે તમે પ્રોફાઇલ ક્રિએટ કરો. જસ્ટ ડોન્ટ વેઇટ કે ભાઈ ઓકે 1 વર્ષનો પતે ને હું આયલ્સ આપું ને પછી XYZ આખી પ્રોસેસમાં આગળ વધીએ, બાય ધ ટાઈમ એવું ના થાય કે ટાઈમ જતો રહે. તો આ વસ્તુઓ મેક શ્યોર એક આપણે વસ્તુ કરવી છે. અને બીજી વસ્તુ જેવી રીતે અલૌકિકભાઈ મેન્શન કરી કે જે કોર્સિસ લઈને આવ્યા છે, મેક શ્યોર કે તમે એવા કોઈ કોર્સિસ પિક કરો જ્યારે સેકન્ડ રાઉન્ડમાં જાઓ છો કે જે તમારા એકચ્યુઅલ ફિલ્ડમાં કામ આવે. એવું નહીં કે જસ્ટ કે ભાઈ 1+1 ભેગું કરવું છે એટલે આપણે પૂરું કરી દઈએ. આપણે $19,000-18,000 ક્યાંય બી નાખવા જ છે તો વાય ડોન્ટ વી જસ્ટ પુટ ઇટ ઇન અ ગુડ પ્લેસ કે જ્યાંથી આપણને થોડું ઘણું રિટર્ન મળે. તો એવા માઇન્ડસેટથી જ આપણે જ્યારે કોર્સ પિક કરીએ ક્યાંયથી બી કરીએ, નોટ નેસેસરી કે ભાઈ તમે એજ્યુલિંક્સ કેનેડા થ્રુ જ કરો, નોટ નેસેસરીલી, પણ જ્યાંથી બી કરો જસ્ટ મેક શ્યોર કે એ થોટ તમારા માઇન્ડમાં હોય. PR થઈ જશે તો તમે બહાર વોક કરવા નીકળશો, ગુલાબ નહીં ઉગડવા માંડે, રાઈટ? સિચ્યુએશન વિલ રિમેઇન સેમ. ઇટ જસ્ટ મેટર ઓફ સ્ટેટસ. તમારું એક સ્ટેટસની સિક્યોરિટી થઈ ગઈ છે પણ તમારું કરિયર ઇઝ ઇન ધ સેમ પાથ. તો એ બી એક વસ્તુ મેક શ્યોર કરવી છે એટ ધ સેમ ટાઈમ. અને અલૌકિકભાઈ છે, અગેન કોઈને બી ક્વેશ્ચન્સ હોય, કુણાલભાઈ બી અહીંયા છે, એનીથિંગ ઇફ યુ નીડ ઇટ. અને આવતા વીક નહીં અને એના પછીના વીક એટલે કે March 14, જેવી રીતે અર્લી વાત કરી ત્યારે ઘણા બધા દીકરાઓ નહોતા કે ભાઈ આપણે રાઇઝઅપની આખી સિરીઝ સ્ટાર્ટ કરી છે. એક વસ્તુઓ માટે આપણે મેક શ્યોર કરવી છે કે બધા દીકરાઓ એમાંથી યુઝ ટુ થાય, પાસ થ્રુ થાય અને દે ગેટ સમ યુઝફુલ નોલેજ. કે ભાઈ ઇમિગ્રેશન રિલેટેડ હોય કે ભાઈ ઇન્ટરવ્યૂ કે રેઝ્યુમે પ્રિપેરેશન હોય. તો 14th એટલે કે આવતું વીક આપણી સભા હશે, ત્યાર પછીનું જે ઓફ વીક છે એના થર્સડે સેમ ટાઈમ સેમ ડે અહીંયા 14th March, સોરી નોટ ધ નેક્સ્ટ વન, 14th માર્ચના આપણે ઇન્ટરવ્યૂ પ્રિપેરેશન અને રેઝ્યુમે બિલ્ડઅપનું આખો સેમિનાર આપણે કરવો છે. તો આ લોકેશન આ છે. મેક શ્યોર એક વસ્તુ કરવી છે કે હર્ષિતભાઈ આખું એક ફોર્મ મોકલશે કે જેની અંદર આપણે આપણી ડિટેલ ઇનપુટ કરવી છે. તમારા રેઝ્યુમે અટેચ કરવાથી માંડીને બધું જ હશે, જેથી જે ઇન્ટરવ્યૂ પ્રિપેરેશન અને રેઝ્યુમે બિલ્ડઅપની ટીમ હશે એ રેકગ્નાઇઝ કરશે આખું રિવ્યૂ કરીને, અને જ્યારે ટિપ્સની જરૂર હશે ત્યારે તમને ટિપ્સ આપી શકશે. તો બધા મેક શ્યોર કરે કે એ ફોર્મ ફિલઅપ કરે. પોતાના ફિલ્ડનું છે એમાં સ્પેસિફિક ફિલ્ડ માટે બી આપણે એડવાઇસ કરીશું. અને એ દિવસે એક વસ્તુ એ મેક શ્યોર કરવાની છે કે આપણે બધા પ્રોફેશનલ અટાયરમાં આવીએ. બધા પ્રોફેશનલ કપડાં પહેરીને આવે કે જેવી રીતે તમે ઇન્ટરવ્યૂ માટે જતા હોય, જસ્ટ ઇન અ સિમિલર વે. તો એ વસ્તુ એક ખાલી આપણે એ દિવસના દિવસે મેક શ્યોર કરવી છે કે બધા આવીએ તો એ પ્રોફેશનલ વેમાં આવીએ કે જેથી તમારું ઇન્ટરવ્યૂ પ્રિપેરેશન અને રેઝ્યુમે બિલ્ડઅપમાં આપણે બ્રશઅપ કરી શકીએ. સજાનંદ સ્વામી આપણે અહીંયા સભા પૂરી કરીએ છીએ. સજાનંદ સ્વામી મહારાજની જય.